મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા પ્રભુ, વિઝિબલ છે. થેન્ક યુ અમરીશજી, થેન્ક યુ. ઓકે, ભગવાનના મહાન ભક્તો, શાશ્વત ભક્તો, શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારું બધાનું સ્વાગત કરું છું અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, એમની કૃપા યાચના કરીએ કે આપણને આ જ્ઞાન પ્રાપ્ત થાય અને હું પણ આ જ્ઞાન તમને આપવાની કોશિશ કરી શકું. ભગવાનના મહાન ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ, કૃષ્ણજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત, શાશ્વત પાર્ષદ એવા શિલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠાદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખજી, ઘણા બધા બીજા ટીચર્સ જે આ સંકીર્તન આંદોલનમાં જોડાયેલા છે, ભગવાનનું જ્ઞાન વહેંચવામાં નિસ્વાર્થ ભાવે જોડાયેલા છે, બધાને આપણે વંદન કરીએ અને એમના જેવી કૃષ્ણ ભક્તિ આપણને પણ પ્રાપ્ત થાય એમને વિનંતી કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાર્જન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપ સાગરજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानो सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. एक बार बता हरे कृष्णा. हरे कृष्णा प्रभु जी. बोले जाजो. यस, हरे कृष्णा प्रभु जी. हरे कृष्णा. थैंक यू सो मच फॉर જોઈનિંગ. તમારું બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. 18 દિવસમાં ભગવદ ગીતા સમજો ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. તમારો ઉત્સાહ અને ધૈર્ય જે 9મા ચેપ્ટર સુધી તમને લાવ્યો છે, એ જે સુકૃતિઓ ના તમે સ્વામી છો, એ હું તમને વંદન કરું છું. શરૂઆત કરીએ. 9મું ચેપ્ટર પરમ ગુહ્ય જ્ઞાન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ માતાજી. ટોપ સિક્રેટ ચેપ્ટર છે, રાજ વિદ્યા રાજ હરે ગુહ્ય યોગ કૃષ્ણ. પણ કહેવાય છે. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. બરાબર. તો પરમ ગુહ્ય જ્ઞાન, કોન્ફિડેન્શિયલ નોલેજ, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ, હવે સિક્રેટ જ્ઞાન ભગવાન આપે છે. તો તમે જો ભગવદ ગીતામાં જેમ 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 ચેપ્ટર બાય ચેપ્ટર આપણે આગળ જતા જઈએ ને, એમ જે જ્ઞાનની જે હાઈટ છે એ વધતી જાય છે. જ્ઞાનમાં જે સિક્રેટ છે, ગુહ્ય જ્ઞાન છે, એ વધતું જાય. પહેલા ભગવાન કર્મયોગ, હરે કૃષ્ણ, વેલકમ, કર્મયોગ સમજાવે છે. ધીમે ધીમે નિષ્કામ કર્મયોગ તરફ લઈ જાય છે. નિષ્કામ કર્મયોગ તરફથી હવે આપણને ભક્તિ યોગ તરફ લઈ જાય છે. હવે છેલ્લે આપણને 9મા ચેપ્ટર ની અંદર પરમ ગુહ્ય જ્ઞાન આપે છે. પછી આગળ ભક્તિ યોગ આવશે હજી. તો જેમ જેમ ચેપ્ટર આગળ વધતું જાય એમ જે જ્ઞાનની જે હાઈટ છે એ વધતી જાય. આ ક્યાંના વિગ્રહ છે તમારી સામે છે એ કોને ખબર છે? જે લોકો હમણાં ગયા હશે એમને ખ્યાલ હશે. આની પહેલાની યાત્રામાં ક્યાંના વિગ્રહ છે? આ સામે તમારી સામે 5 મોટા મોટા વિગ્રહ છે, ક્યાંના છે? કોણ કે છે? હરે કૃષ્ણ. માયાપુરના છે. માયાપુરના છે. યસ. કોણે જવાબ આપ્યો? હરે કૃષ્ણ. ગાયત્રી માતાજી. ગાયત્રી માતાજી. એક્ઝેક્ટલી. માયાપુરના વિગ્રહ છે. પંચ તત્વ છે. ચંદ્રોદય મંદિર છે માયાપુરની અંદર. ખૂબ મોટું મંદિર છે, ખૂબ મોટું મંદિર. બરાબર. એની અંદર ભગવાન બિરાજમાન છે, શ્રી ચૈતન્ય, લોર્ડ ચૈતન્ય અને એમના 5 પાર્ષદો. બરાબર.
કેટલી મોટી જે પ્રતિમા છે, ભગવાનની જે વિગ્રહ છે, ખૂબ મોટા છે. તો ચેપ્ટરની શરૂઆતમાં શું કામ આમને આપણે પિક્ચર મૂકેલું છે? કારણ કે ચેપ્ટરની અંદર જે ગુહ્ય જ્ઞાન છે, બરાબર, વિશાળ ગુહ્ય જ્ઞાન છે. તો સામે પ્રતિમા પણ વિશાળ જોઈએ, અવતાર પણ વિશાળ જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ પાર્ષદો સાથે જયારે આવે છે, નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત પ્રભુ, બરાબર, ગદાધર પંડિત અને શ્રીવાસ આચાર્ય સાથે જયારે આવે છે, તો આ એમના પાંચે પાંચ પંચતત્વ કહેવાય. આપણે દરેક માળા પહેલા પંચતત્વ મંત્ર બોલીએ છીએ, જે આ છે, બરાબર. આ પંચતત્વ બહુ મોટું મંદિર છે ત્યાં. પછી રાધા, કૃષ્ણ અને એમની અષ્ટ સખીઓ, બરાબર, જે આપણે હમણાં બોલીએ છીએ ને, લલિતા, વિશાખા, એવી 8 સખીઓનું તે એક સાથે મંદિર છે, બરાબર. એક સાથે રાધા અને કૃષ્ણ અને બંને બાજુએ 4 એમની સખીઓ. વિશાળ પ્રતિમા છે, વિશાળ. કહેવાય કે ત્યાં પૂજારી આમ આરતી કરતા હોય તો પૂજારી છે એ ભગવાનના કહેવાય ને, આમ ઘૂંટણ સુધી માંડ પહોંચે, બરાબર, આમ પેટ સુધી પહોંચે, એટલી વિશાળ છે આરતી. તો જયારે ચૈતન્ય મહાપ્રભુ આવે છે તો કૃષ્ણ પણ એટલો ઉદારતાથી એ વેચે છે, બરાબર, કે ભાઈ તમારામાં કઈ ક્વોલિફિકેશન ના હોય તો કઈ નહીં, તમારામાં શુદ્ધતા ના હોય તો કઈ નહીં, બરાબર. ખાલી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો અને કૃષ્ણ પ્રેમ તમે લઈ જાઓ, બરાબર. તો હવે જે 7 થી 12 જે ચેપ્ટર આપણે હતા અત્યારે છે, એ ભક્તિ યોગના ચેપ્ટર છે. એમાં આ જે છે ચેપ્ટર એ એકદમ મિડલ, ક્રીમ ઓફ ધ ક્રીમ ઓફ ધ ક્રીમ, એટલે આને પરમ ગુહ્ય જ્ઞાન ચેપ્ટર કીધું છે. પહેલા શ્લોકમાં શું કહે છે ભગવાન? શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમ પ્રવક્ષ્યામ અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાનમ સહિતમ યજ્ઞાત્વા મોક્ષયે શુભાત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. સૌથી પહેલું ક્વોલિફિકેશન આ હોવું જોઈએ, એ ઈર્ષા નથી કરતો. આની પહેલા પણ કીધું હતું ને, અર્જુન તું મારો ભક્ત છે ને તું મારો મિત્ર છે. અને આયા હજી ભગવાન છે અર્જુનજીને એક સર્ટિફિકેટ આપે છે કે તું મારી ઈર્ષા નથી કરતો, બરાબર. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ, કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ, બરાબર. આ જે 9મું ચેપ્ટર છે એ આપણે 2 દિવસમાં ડિવાઇડેડ કરેલું છે. અડધું ચેપ્ટર આપણે આજે કવર કરીશું, અડધું ચેપ્ટર આપણે આવતીકાલે કવર કરીશું, બરાબર. તો ભગવાન કહે છે કે જે ગુહ્ય જ્ઞાન, ગુહ્યતમ, બરાબર, ટોપ સિક્રેટ છે, બરાબર. અને અર્જુનજીની જે ક્વોલિટી છે, જે પાત્રતા છે, એ અહીંયા આપણને કૃષ્ણજી કહે છે કે તું મારી ઈર્ષા નથી કરતો. ભગવાન પાસેથી આપણે જ્ઞાન લેવું હોય તો આપણામાં ગુણો હોવા જોઈએ, આપણામાં એક પાત્રતા હોય છે. આપણે નથી કહેતા કે ભગવાન બુદ્ધિ વેચવા નીકળ્યા પણ ત્યારે હું સુઈ ગયો હતો, પાત્રતા નથી આપણી, બરાબર. તો પાત્રતા આપણામાં ક્યારે આવે, બરાબર. અને શું પાત્રતા જોઈએ, બેઝિક ક્વોલિફિકેશન શું છે? તો કે પહેલા તો આપણે ભગવાનનો ભક્ત હોવા જોઈએ ને ભગવાનને આપણા ટોપ મોસ્ટ વેલ વિશર માનતા હોવા જોઈએ. 5મા અધ્યાયના 29મા શ્લોકમાં આપણે જોયું ને કે આપણા ટોપ મોસ્ટ વેલ વિશર છે એ કૃષ્ણ છે, ટોપ મોસ્ટ વેલ વિશર. એનાથી વિશેષ આપણું કોઈ સારું ઈચ્છી જ ના શકે, ટોપ મોસ્ટ વેલ વિશર છે. તો એ આપણે માનતા હોવા જોઈએ, બરાબર. અને અહીંયા ભગવાન કહે છે કે અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો, એટલે આપણને ભગવાન પ્રત્યે ઈર્ષા ના હોવી જોઈએ. અનસૂય વે, ઈર્ષા નથી કરતો, બહુ મોટો ગુણ છે. આપણે બધાને ભગવાનથી ઈર્ષા હતી. આપણે બધા ધામમાં હતા, ભગવાન સાથે એમના પાર્ષદો બનીને, એમના સેવકો બનીને ખૂબ આનંદમાં હતા. પણ પછી આપણે એમ થયું ભગવાન તમે જ ખાલી ભોગ કરશો, તમે જ બધું ભોગવશો, અમે આનંદ કહેવાય અમે ભોગવી નહીં શકીએ, તમે એક જ ભગવાન, અમે કેમ નહીં? આપણે આવી આપણા જે જીવ, આપણો જે આત્મા છે એને આવી ઈચ્છા વ્યક્ત કરી, એના કારણે ભગવાને આ આખા ભૌતિક જગતની રચના કરી અને આપણે બધા અહીંયા છીએ. એટલે અહીંયા આપણને ઇનડાયરેક્ટલી ભગવાન આપણને કહે છે કે અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો, પણ આ બધા ઈર્ષા મારી કરતા હતા, એટલે હેરાન થાય છે. કઈ વાંધો નહીં, મારા બાળકો છે, મારા પ્રિય છે, ભલે મારી ઈર્ષા કરતા હોય, પણ તારા થ્રુ ઇનડાયરેક્ટલી હું એને ફરીથી અહીંયા બોલાવવાની ખૂબ કોશિશ કરી રહ્યો છું. ભગવાન આપણને ખૂબ કોશિશ કરે છે. ઘણા બધા ક્લિયરલી કહે છે કે હું તમારો પિતા છું, તમે મારા બાળકો છો, તમે મારા અંશો છો, મારું ધામ આવું છે. હરે કૃષ્ણ. એવું થાય છે નયા માતાજી? બરાબર આવે છે. બરાબર છે, બરાબર છે. ઓકે, મતલબ તમારા નેટવર્કમાં કઈક ઇશ્યુ હશે માતાજી. અહીંયા મારે નેટવર્ક સ્ટ્રોંગ બતાવે છે, એટલે નહીતર તો મને થોડો આઈડિયા આવી જાય. ઓકે, તો કહેવાનો મતલબ એ છે કે આપણે ઈર્ષા કરી એટલે આપણે ભૌતિક જગતમાં છીએ, બરાબર. આપણને ઈર્ષા છે જ અત્યારે, હજી આપણને ભગવાન બનવાની થોડી થોડી ઈચ્છા છે. હું મારા ફેમિલીનો ભગવાન છું, હું કહું એમ જ થવું જોઈએ, હું કહું એમ ના થાય તો ચાલે જ નહીં. એટલે આ બધી ઈર્ષા છે. તો આ જે અત્યારે કૃષ્ણ
કૃષ્ણજી છે એ અર્જુનને કહે છે તું મારી ઈર્ષા નથી કરતો. આ બેઝિક ક્વોલિફિકેશન હોવું જોઈએ. આપણે ભગવાનથી આપણને ઈર્ષા હોવી ન જોઈએ. ઈર્ષા આપણને હતી એટલે જ આપણે છે. આપણે બધાને થોડી થોડી ઈર્ષા છે. એટલે ભગવાન તો ખૂબ દયાળુ છે. અર્જુનજીના મારફતે આપણને કહે છે કે ભલે તમે બધા મારી ઈર્ષા કરતા હોય પણ છતાં હું તમારી રાહ જોઉં છું. 15મા અધ્યાયમાં ધામનું વર્ણન કરે છે. 7મા અધ્યાયની અંદર ભગવાનની શક્તિનું વર્ણન કરે છે. શું કામ એમ કહે છે કે ભાઈ મારી આ શક્તિ છે, પરાશક્તિ છે, મારી અપરાશક્તિ છે? શું કામ કહે છે બધું? શું જરૂર છે માર્કેટિંગ કરવાની? એમને તો સહસ્ત્ર હજારો લક્ષ્મીઓની સેવા કરે છે, બરાબર, અને કરોડો કામદેવો જેવું ને એમને પણ શરમાવે એવું ભગવાનનું સૌંદર્ય છે. ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે અને ગોલક વૃંદાવન ધામમાં બિરાજે. શું જરૂર છે ભૌતિક જગતના આપણે આવા પતિત જીવોને માટે આવું જ્ઞાન આપવા માટે? શું કામ? વાય? તો કારણ કે ભગવાન આપણને ખૂબ પ્રેમ કરે છે. આપણે ભગવાનના બાળકો છીએ. ભલે આપણે ઈર્ષા કરીએ, બગડેલા બાળકો છીએ, ભગોળા છીએ આપણે બધા, બરાબર, છતાં ભગવાન કહે છે કે તમે આવો, થોડા સુધરો. સુધરવાનું છે આપણે અહીંયા, પણ આપણે સુધરતા નથી. આપણે તો ભોગવવા છે, મજા કરવી છે, આપણે સુધરતા નથી, બરાબર. એટલે આ જે ગુણ છે ઈર્ષા નથી, એ ગુણથી આપણે ભગવાનની નજીક આપણે જઈ શકીએ. અને તમે જુઓ ને ભૌતિક જગતમાં પણ ઈર્ષાથી ઘણું બધું બગડે છે કે નહીં? સગા ભાઈઓ, 2 ભાઈઓ હોય એમાં ઈર્ષા થાય, ઘણું બધું બગડે, જુદા થઈ જાય, મા બાપથી જુદા થઈ જાય. ઈર્ષા અલ્ટિમેટલી સંપત્તિની ઈર્ષા હોય, ઘણાને સૌંદર્યની ઈર્ષા હોય, બરાબર. તો કેટલું બધું ભૌતિક જગતમાં બગડે છે. ત્યારે ભગવાન ધરાતલ ઉપર આવેલા એ સમયે, બરાબર, ત્યારે દ્વાપર યુગમાં, તો ત્યારે એવા માણસો હતા કે જે ભગવાન સામે છે છતાં એની ઈર્ષા છે. સૌથી મોટું ઉદાહરણ કોણ છે એમાં? ભગવાનની ખૂબ ઈર્ષા કરતું એવું કોણ હતું કે જે ભગવાનને ભગવાન બિલકુલ નહોતા માનતા? એવા કોણ હતા? બોલો. શિશુપાલ, એક્ઝેક્ટલી. એ તો ચોખ્ખું જ કેતો શિશુપાલ કે આ તો ગોવાળિયો છે થોડો, એ તો છલ્લીઓ છે, તો માયાવી છે, બરાબર, એક થોડો ભગવાન છે. ત્યારે પણ આવા માણસો હતા. દુર્યોધન છે, બરાબર, ધૃતરાષ્ટ્ર છે, કુંતી મહારાણી છે, ધૃતરાષ્ટ્રને બહુ ક્લિયરલી કહે છે. ધૃતરાષ્ટ્ર છે વિનંતી કરવા જાય છે, બરાબર, કે ભાઈ યુદ્ધનું તો એનાઉન્સમેન્ટ થઈ ગયું છે પણ મને બહુ દુઃખ થાય છે કે તારા 5 પાંડવો કેવાય મૃત્યુના શરણે જતા રહેશે, કારણ કે કૃષ્ણજી તો શસ્ત્ર ઉપાડવાના નથી. તો ધૃતરાષ્ટ્રને કુંતી મહારાણી બહુ ક્લિયરલી કહી દે છે. કુંતી મહારાણી, કારણ કે કુંતી મહારાણીને ખબર છે કે કૃષ્ણ છે ને એ નારાયણનો અવતાર છે, વિષ્ણુનો અવતાર છે, કૃષ્ણ છે, કૃષ્ણ ઓરિજિનલ ફોર્મ છે, એને ખબર હતી. તો કે છે ધૃતરાષ્ટ્રને કે કૃષ્ણ ખાલી એકલા ઊભા છે ને નિશસ્ત્ર, એ જ કાફી છે. તમારો બધાનો વધ થઈ જવાનો છે, બધા પુત્રોનો તમારો વધ થઈ જવાનો છે, આખો કુરુ વંશ નાશ પામવાનો છે. આટલું ક્લિયરલી કહેવા છતાંય ધૃતરાષ્ટ્રની આંખો ઉઘડતી નથી. તમે વિચાર કરો કેટલા એ ગુણોની અંદર ડૂબેલા હશે, કેટલું એને માયાએ પકડેલા હશે, બરાબર. તો એ સમયે પણ જયારે ભગવાન હતા ધરાતલ ઉપર ત્યારે આવા માણસો હતા, અને અત્યારે પણ આપણે બધા છીએ જ. આપણને ભગવાન પ્રત્યે થોડી થોડી ઈર્ષા છે. આપણે સમજવું જોઈએ. 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાને કીધું કે ભોક્તારમ યજ્ઞ તપસા, તો સુપ્રીમ એન્જોયર હું છું. આપણે એન્જોય નહીં કરી શકીએ. આપણે જોઈ લીધું 5મા અધ્યાયની અંદર કે ભોક્તારમ યજ્ઞ તપસા, તમે જે કઈ યજ્ઞ કરો છો, જે કઈ તપ કરો છો, જે કઈ વ્રતો કરો છો, અલ્ટિમેટલી ફળ ભગવાન કે ભોક્તારમ યજ્ઞ તપસ્યા, ભોગ કરવા વાળો હું છું, બરાબર. પછી સર્વલોક મહેશ્વરમ, ગોલોક ચાર્ટમાં 14 લોક આપણે જોયા હતા. ભગવાન કે દરેક લોકનો હું ઈશ્વર છું. ગમે તે લોક હોય, સત્યલોક હોય, બ્રહ્મલોક હોય, ગમે તે હોય, ઇવન શિવલોક હોય, કૈલાસ હોય, બરાબર, બધાનો, અયોધ્યા હોય, મથુરા હોય, વૃંદાવન, આપણે જોયું હતું ને ગોલોક ચાર્ટમાં, બરાબર. તો ભગવાન કે બધા લોકનો હું મહેશ્વર છું. સુરદમ સર્વભૂતાનામ, બરાબર. પછી ભગવાન કહે છે કે સર્વભૂતાનામ, દરેક માણસ, ખાલી માણસ નહીં, દરેક જીવ, દરેક વનસ્પતિ, દરેક પશુ, દરેક પક્ષી, દરેક લિવિંગ એન્ટિટી, દરેક જીવ, સર્વભૂતાનામ સુરદમ, એનો હું કેવો મિત્ર છું? ટોપ મોસ્ટ વેલ વિશર છું, ટોપ મોસ્ટ, એની હું દિલની વાત જાણું છું, હું એવો મિત્ર છું. જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ, જે કોઈ આ જાણી લે છે એને શાંતિ પ્રાપ્ત થાય છે. તો આપણે આ જે શાંતિની ફોર્મ્યુલા વાળો 5.29મો જે શ્લોક છે એના બેસાડી દેવો જોઈએ મગજમાં ક્લિયરલી. જો આ આપણે બધું કરીશું તો ધીમે ધીમે આપણને ભગવાન પ્રત્યે ઈર્ષા ઓછી થશે, અને આપણે એવું માનતા બંધ થઈ જઈશું કે હું અને મારું મારું ને મારું. આપણે આમાંથી બહાર નીકળવું પડશે. જ્યાં સુધી આમાંથી બહાર નહીં નીકળીએ ત્યાં સુધી ભગવાન પ્રત્યે આપણને પ્રેમ છે ડેવલપ નહીં થાય. એટલે આ શ્લોક છે વારંવાર સાંભળવો જોઈએ, વારંવાર એનો અનુવાદ વાંચવો જોઈએ, બરાબર. કારણ કે આ કરતા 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 આપણામાં એક પ્રકારની જ્ઞાત સુકૃતિ ડેવલપ થાય. જ્ઞાત સુકૃતિ, કારણ કે આપણે જાણી જોઈને વાંચીએ છીએ એટલે જ્ઞાત સુકૃતિ, બરાબર. તમે કંઈક બહાર જાઓ અને કંઈક કીર્તન સાંભળી લો અચાનક, અથવા કોઈ પ્રસાદ આપી દે, અજ્ઞાત સુકૃતિ,
બરાબર. તો એ ભક્તિમય સેવામાં આગળ વધવા માટે ખૂબ જરૂરી છે. જ્ઞાત સુકૃતિ અને અજ્ઞાત સુકૃતિ ખૂબ જરૂરી છે. એટલે ભગવાન કહે છે કે આ પરમ ગુહ્ય જ્ઞાન છે એનો અને સાક્ષાત્કાર વિશે હું તને જણાવીશ કે જાણીતું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ શકે. તો આપણે ભૌતિક જગતના સર્વ ક્લેશોમાંથી મુક્ત થવું હોય ને તો ભગવાનથી આપણે ઈર્ષા ના કરવી જોઈએ. બરાબર. અને બીજું, જે ભગવાનની ઈર્ષા કરે છે અથવા જે ભગવાનની ભક્તિ નથી કરતા, જે ભગવાનની સેવા નથી કરતા ને એને ભગવાન પોતે જ આ જ્ઞાન નથી આપતા. એટલે એ એવો કદાચ દાવો કરે કે મને ભગવદ ગીતાનું જ્ઞાન છે પણ હું સેવા નથી કરું, હું ભક્તિ નથી કરતો, તો એ શક્ય જ નથી. એ શ્લોકનો પ્રોપર મિનિંગ ક્યારેય સમજી નહીં શકે, શક્ય નથી. કારણ કે ભગવાન કહે છે કે હું એને એવું જ્ઞાન આપતો જ નથી. કારણ કે જ્ઞાન છે એ ભગવાન પોતે જ આપે છે. આગળ જોઈશું આપણે. જ્ઞાન, સ્મૃતિ અને વિસ્મૃતિ ભગવાન કે હું આપું છું, મારા વગર એ શક્ય નથી. આપણે આગળ જોઈ લીધું બુદ્ધિમાનોની બુદ્ધિ 7મા અધ્યાયમાં આપણે જોયું કે બુદ્ધિમાનોની બુદ્ધિ ભગવાન કે હું છું. તો બુદ્ધિ ક્યાંથી આવે છે? બરાબર, ભગવાન પાસેથી આવે છે. તો જે લોકો ઈર્ષા કરતા હશે એને એટલી બુદ્ધિ જ ડેવલપ નહીં થાય કે એ ભગવદ ગીતાનું જ્ઞાન છે એ સમજી શકશે. શક્ય જ નથી. બરાબર. પછી ભગવાન કહે છે કે આ જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં કેવું છે? સુખમ, સુખદ છે. રાજવિદ્યા, રાજગુહ્ય. કેવું જ્ઞાન છે આ? રાજવિદ્યા. બરાબર. આપણે ચોથા ચેપ્ટરના પહેલા શ્લોકમાં જોયું તો ભગવાન કહે છે કે ભાઈ મેં આ જ્ઞાન છે રાજર્ષિઓને આપેલું હતું. કોને આપેલું હતું? રાજા, જેના ગુણો ઋષિ જેવા હતા. રાજા હતા અને ઋષિ હતા. ભરત રાજાને આપણે બધા જોયા ને, દશરથ રાજા છે, ભરત રાજા છે, ઈક્ષ્વાકુ રાજા છે. તો આ બધા ઋષિઓ જેવા તપસ્વીઓ હતા. રાજા એટલે અત્યારના જેવા લીડર નહીં, ખાલી ભોગોમાં પડેલા હોય એવા નહીં, કેવાય કે તપસ્વીઓ હતા. બરાબર. એક મિનિટ. તો એ સમયના જે રાજાઓ હતા બધા તપસ્વી રાજાઓ હતા. બરાબર. તો ભગવાન કહે છે કે આ હું જ્ઞાન છે એ રાજર્ષિઓને આપું છું. બરાબર. કારણ કે રાજર્ષિઓ છે જે શાસન કરતા હતા, ત્યારના શાસન એને ચલાવવાનું હોય. બરાબર. આખી પૃથ્વીના એ સમ્રાટ શાસન કરવાનું હોય એટલે જેની જેવી બુદ્ધિ એ પ્રમાણે જ્ઞાન આપી શકે. કહેવાનો મતલબ આ જ્ઞાન છે પેલા લીડરોએ લેવું જોઈએ. બધા જે લીડર છે એને આ જ્ઞાન લેવું જોઈએ. એ જ્ઞાન લઈએ ને પછી જે કહેવાય કે એની જે પ્રજા છે એની બુદ્ધિ પ્રમાણે એ જ્ઞાનને એમને વેચવું જોઈએ. પણ અત્યારે તો કોઈ લીડરો આ જ્ઞાન લેતા નથી એટલે આપણને અલ્ટિમેટલી આ જ્ઞાન મળતું નથી. જયારે ભગવાન કહે છે કે આ તો રાજવિદ્યા છે. બરાબર. જે સમ્રાટ છે, જે લીડર છે, બરાબર, એમને. એટલે જેવા તેવા લોકો પાસે આ જ્ઞાન નહોતું. બરાબર. રાજવિદ્યા, રાજગુહ્ય. પવિત્રમ ઇદમ ઉત્તમમ. કેવું જ્ઞાન છે? ખૂબ પવિત્ર છે, ખૂબ પવિત્ર છે. કે આ જ્ઞાન આ જે, એટલે જ હું કહું ને કે આ જ્ઞાન બોલવાની મારી કોઈ લાયકાત નથી, સાંભળવાની આપણી કોઈ લાયકાત નથી, છતાં આપણે ખૂબ નમ્ર ભાવે બરાબર આપણે મંગળાચરણ શું કામ કરીએ છીએ? આ જે ચેપ્ટર ચાલુ થાય સીધું ભગવદ ગીતા ના વાંચવા માંડવા, આપણે વાંચવા માંડીએ અને સમજવા માંડીએ નહીં, ખૂબ નમ્ર ભાવે. કારણ કે આપણી કોઈ લાયકાત નથી ભગવદ ગીતા ભાગવતમ આપણે સમજી શકીએ. ખૂબ ઈર્ષા છે, ખૂબ કલ્મશો છે આપણી અંદર ભરેલા. બરાબર. આપણે જરાય એટલો પ્રેમ જ નથી ભગવાન પ્રત્યે. બરાબર. આપણે તો હજી કહેવાય પાપા પગલી કરીએ છીએ. તો ખૂબ નમ્ર ભાવે આજીજી કરીને આ ગ્રંથને આપણે વાંચવો જોઈએ, સાંભળવો જોઈએ. તો આપણી અંદરની જે ઈર્ષા છે ને એ ધીમે ધીમે ઓછી થાય. અને આપણા ઈર્ષા આપણને છે છતાંય આપણે ભગવાનના ગ્રંથને ટચ કરીએ છીએ તો આપણે ભગવાનને હંમેશા ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. બરાબર. પ્રત્યક્ષાવગમ ધર્મ્ય. બરાબર. તો કે એ કેવું જ્ઞાન છે? તો કે આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે એવું જ્ઞાન હું તને કહું છું. પ્રત્યક્ષાવગમ ધર્મ્ય સુસુખમ. સુસુખમ કેવું જ્ઞાન છે? સુસુખમ, સુખ આપનારું જ્ઞાન છે. કર્તુમ અવ્યયમ. કર્તુમ અવ્યયમ સુસુખમ. આચાર, આ જ્ઞાન છે આચરવામાં ખૂબ ઈઝી છે, ખૂબ ઈઝી છે. ગમે તે થાય. બરાબર. અને અવ્યયમ એટલે આ જ્ઞાનનો કદાચ ગમે તે થાય તો એ જ્ઞાનનો વિનાશ નથી થતો. બરાબર. તો સુસુખમ આ જ્ઞાન છે. આ જ્ઞાન છે આચરવામાં ખૂબ ઈઝી છે. બીજા ઘણા બધા જ્ઞાન છે, તમને બધાને ખબર છે. બાયોલોજી, ફિઝિયોલોજી આપણે બધા ભણી ગયા. અને બધા જ્ઞાન છે બરાબર એ કહેવાય એપ્લાય કરવામાં બહુ તકલીફ પડે. પણ ભગવાનનું જ્ઞાન છે અને ભગવાન જ્યારે પોતે આપણને આપે છે બરાબર તો બહુ ઈઝી છે. આના સિવાયના બીજા જ્ઞાન અષ્ટાંગ યોગ છે, જ્ઞાન યોગ. અષ્ટાંગ યોગ છે આચરવામાં ખૂબ તકલીફ પડે. આપણે જોઈ લીધું અષ્ટાંગ યોગનું પેલું જે યમનું પેલું સ્ટેપ છે એ જ અઘરું પડી જાય આપણા માટે. પછી જ્ઞાન યોગ. તો ઘણા જ્ઞાન યોગમાં આગળ વધવા માંગે
તો જ્ઞાન યોગમાં ખૂબ મહેનત કરવી પડે. 4 વેદો વાંચો, ઉપનિષદો વાંચો, વેદાંત સૂત્ર વાંચો, એમની ટીકાઓ વાંચો, પુરાણો વાંચો, બરાબર, શ્રુતિ વાંચો, સ્મૃતિ વાંચો, બરાબર, ત્યારે જ્ઞાન યોગમાં તમે આગળ વધી શકો. ખૂબ મહેનત કરવી પડે, ખૂબ. અને તોય અલ્ટિમેટલી એનો જે ધ્યેય છે, એનો જે ઉદ્દેશ્ય છે, એ પરિપૂર્ણ થાય એની કોઈ ગેરંટી નથી. કારણ કે ભગવાન આગળ કહે છે 15મા ચેપ્ટરની અંદર કે ભાઈ દરેક વેદોનો સાર હું છું, ચારે વેદોનો સાર હું છું. પણ ઘણા બધા ચારે વેદો ભણી લે, ઉપનિષદો ભણી લે, તો એને ખબર નથી પડતી કે કૃષ્ણ છે, ભગવાન છે, બરાબર. તો ખૂબ અઘરું છે જ્ઞાન યોગમાં આગળ વધવું. કર્મયોગમાં તો તમને બધાને ખબર છે, આપણે બધા કર્મીઓ છીએ. કર્મયોગમાં તો તકલીફ છે, સવારે વહેલો ઉઠીને કામ ધંધે જવું, આખો દિવસ કામ કરવું, બરાબર. કર્મયોગ, સકામ કર્મયોગ એ અઘરો છે. બધા યજ્ઞો કરવા, હોમ હવન કરવા, કળિયુગમાં ખૂબ તકલીફ છે. શક્ય નથી કે કોઈ યજ્ઞનું આપણે પૂર્ણ ફળ મળી શકે કળિયુગની અંદર, કારણ કે કળિયુગમાં યજ્ઞ નિષેધ છે. તો ભક્તિ યોગ એક છે એવો કે જે સુસુકમ છે. ભગવાનને ભોગ લગાવો, એમાં પણ ખૂબ આનંદ આવે. ભોગ બનાવવામાં જે લોકો ઘરે ભોગ બનાવતા હશે, માતાજીને પૂછો, ખૂબ આનંદ આવે કે મારા લાલા માટે મારે જમવાનું બનાવવું છે, મારા ઠાકોરજી માટે મારે જમવાનું બનાવવું છે, મારા ઘરના મુખિયા માટે અમે જમવાનું બનાવીએ છીએ, બરાબર. તો ભોગ બનાવવામાં પણ આનંદ છે, ભોગ ધરવામાં પણ આનંદ છે, બરાબર. એક સરસ મજાનો શંખ વગાડીએ અને સુંદર મજાની સ્તુતિ કરીએ, ભગવાનને આપણે જમાડીએ, બરાબર. અને એ ભગવાન જમી લે પછી એ જે પ્રસાદ એ ગ્રહણ કરવામાં પણ ખૂબ આનંદ છે, ખૂબ આનંદ છે. મંદિરે જવાનો આનંદ છે, મંદિરે જઈને સફાઈ કરવાનો આનંદ છે, મંદિરના ફેસ્ટિવલોમાં આપણે ઇન્વોલ્વ થાય. હમણાં રામનવમી હતી, બધા મંદિરોમાં, આપણા મંદિરમાં ઇસ્કોન જે આપણો મેંગલોરનું જે ટેમ્પલ છે, ખૂબ મોટો ઉત્સવ હતો એમાં પણ. તો એ બધા ઉત્સવોમાં જવાનો પણ આનંદ છે, બરાબર. સફાઈનો પણ આનંદ છે. ફૂલ ચડાવો અને ફૂલ સૂંઘો, ખૂબ આનંદ છે એમાં. હરે કૃષ્ણ મહામંત્ર નો જપ કરીએ, ભગવાનનું નામ લઈએ, ખૂબ જ રસ છે, ખૂબ જ રસ છે. તમને કોઈ એમ કે કોકા કોલા કોકા કોલા કોકા કોલા કોકા કોલા કેટલી વાર તમે બોલી શકશો? થોડીક વાર પછી નહીં મજા આવે. અથવા કોઈ મૂવીનું સોંગ છે, હા, તમને અત્યારે કોઈ લેટેસ્ટ મૂવીનું સોંગ હોય, તમને બહુ ગમતું હોય, તો તમે 1 વાર ગાઓ, 2 વાર ગાઓ, 5 વાર ગાઓ, 10 વાર ગાઓ, 50 વાર ગાઓ, બરાબર, ગણગણાવો. અથવા 50 વાર તમે સાંભળો, પછી પૂરું થઈ ગયું, તમે નહીં સાંભળો એને ક્યારેય, એમાં રસ ઉડી જશે. પણ હરે કૃષ્ણ મહામંત્ર, ભગવાનનું નામ કેવું છે, તમે હજારો વખત બોલો, લાખો વખત સાંભળો, તો ઉલટાનો રસ વધુ ને વધુ ડેવલપ થતો જાય, બરાબર. તો એકાદશીનો ઉપવાસ ઘણા બધા કરતા હોય, ખૂબ આનંદ થાય, ખૂબ સંતોષ થાય. બીજા દિવસે એકાદશી આજે કરેલી હોય તો આવતીકાલના મોર્નિંગના જે જપ છે એ એકદમ સબમિસિવલી એટેન્ટિવલી થાય, શરણાગત થઈને જપ થાય, એકદમ મન ભગવાનમાં એકાગ્ર થાય, બરાબર. ભગવાનને સજાવવાનો આનંદ છે, પછી ભગવાનને જોવાનો પણ આનંદ છે. ક્યાંય કષ્ટ નથી, ક્યાંય કષ્ટ નથી, બરાબર. એવું જ્ઞાન છે સુસુખમ, બરાબર. અવ્યયમ, અવ્યયમ. એકવાર આ જ્ઞાન આવે એટલે આનો વિનાશ ના થાય, બરાબર. તમારો જન્મ પૂરો થાય પછી પણ આ જ્ઞાન છે એ સાથે આવે. 6થા ચેપ્ટરમાં આપણે જોઈ લીધું, ભક્તિનું જ્ઞાન એક જ એવું છે કે જે સાથે આવે છે. 5% ભક્તિ થઈ છે તો આગલો બર્થ એવો આપે કે 6%થી પાછી સ્ટાર્ટ થઈ શકશે. બાકી ભૌતિક જગતના બીજા બધા જ્ઞાન, ઇવન અષ્ટાંગ યોગ અને ઇવન જ્ઞાન યોગ, બરાબર, એ પણ ખાલી જ્ઞાન યોગમાં આગળ વધશો, ભગવાનની સેવા નહીં કરેલી હોય તો એ પણ શૂન્ય થઈ જશે. મોટી મોટી ડિગ્રીઓ, પીએચડી હશો, ડોક્ટર હશો, એન્જિનિયર હશો, એક વખત આ શરીરમાંથી જીવ નીકળી જાય એ ડિગ્રીઓ બધી તમારી થઈ ગઈ રદ્દી, ફેંકી દેવાની, કોઈ મતલબ નથી. પણ ભક્તિનું જ્ઞાન એવું છે કે નેક્સ્ટ બર્થની ભગવાન ગેરંટી આપે છે, કઈ જગ્યાએ બર્થ થશે એની ગેરંટી આપે છે. અને ભગવાન છે બીજા અધ્યાયમાં કહે છે, 6થા અધ્યાયમાં કહે છે મારા માટે થોડીક સેવા કરશો. બીજા અધ્યાયનો 40મા શ્લોકમાં ભગવાન કહે છે, નેહાભિક્રમ ના સોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. મારા માટે થોડોક પ્રયત્ન કરશો, થોડીક સેવા કરશો, થોડીક, બરાબર, તો ભગવાન કે હું યાદ રાખું છું અને એનું ફળ આપું છું, બરાબર. શરૂઆતમાં થોડી તકલીફ થાય, કદાચ તમે બધા કહેવાય આ માર્ગમાં આપણે બધા પાપા પગલી કરીએ છીએ, તો હું તમને બધાને વિનંતી કરું કે તમે થોડી સેવા કરો, બરાબર. કારણ કે આ સેવા એવી છે કે મૃત્યુ પછી પણ સાથે આવશે. તમે ભોગ લગાડો, તમે ઠાકોરજીને કહેવાય કે સુંદર મજાના સજાવો, બરાબર. મંગળા આરતી એટેન્ડ કરો મોર્નિંગમાં શક્ય હોય તો, બરાબર. બાકી આપણી બધા પાસે ઘણી બધી ડિગ્રીઓ છે, મોટી મોટી ડિગ્રીઓ છે. બાયોડેટા બનાવવા જાય ને તો આખું પેજ ભરાઈ જાય કે આખી ફાઇલ ભરાઈ જાય ડિગ્રીઓની. પણ મૃત્યુનો એક ઝાટકો આવશે એટલે ફરીથી એ ફોર એપલ, બી ફોર બોલ થી પાછું સ્ટાર્ટ કરવાનું. ગુજરાતીમાં કઈ તો એકડે એક અને બગડે 2 થી પાછું ચાલુ, હતા ત્યાં ત્યાં. પણ ભક્તિનું જ્ઞાન એવું છે કે ભગવાન ગેરંટી આપે છે કે નહીં, એ સાથે આવે છે. બાકી એક પણ જ્ઞાન છે એ સાથે આવતા નથી. તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, ભગવદ્ ગીતાના શ્લોકો છે,
આ જન્મમાં તમે શ્લોકો પાકા કર્યા હશે, આવતા જન્મમાં ઘણા બધા નાના નાના બાળકો તમે જોવો છો દામોદર અષ્ટકમ બોલતા હોય છે. ક્યાંથી કોણ શીખડાવે છે દામોદર અષ્ટકમ? યમનાષ્ટકમ બોલતા હોય છે, દામોદર અષ્ટકમ બોલતા હોય છે. ભગવદ્ ગીતાના શ્લોકો નાના નાના બાળકો, સાંજે તમે પાર્થ પ્રભુની બેચમાં જાઓ, બરાબર 9 વાગ્યાની બેચ છે, તમે જુઓ નાના નાના ભૂલકાઓ બરાબર બોલતા હોય છે, કડકડાટ શ્લોકો બોલતા હોય છે. તો આ બધું જ્ઞાન એનામાં ક્યાંથી આવે છે? કોણ એને આપે છે? પૂર્વજન્મની ભક્તિ છે. ભગવાન ગેરંટી આપે છે પૂર્વજન્મની ભક્તિ છે, બરાબર. તો આ બધા છે એ ઘરેણા સમાન છે. આ જે જ્ઞાન છે કેવું છે? ઘરેણા સમાન છે. મૃત્યુ પછી પણ આપણો આ જ્ઞાન છે એ કોઈ છીનવી શકતું નથી, એવું જ્ઞાન છે. તમને બધાને વિનંતી છે કે તમે બધા આ જ્ઞાનમાં આગળ વધો, બરાબર. અને ભગવાન તો અહીં ઓપનલી આપણને કહે છે આ જે સિક્રેટ જ્ઞાન છે, બરાબર, એ આપણે લઈશું તો કેવું છે? આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવશે. આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે અને ટોપ સિક્રેટ જ્ઞાન છે, ટોપ સિક્રેટ, બરાબર. તો ધારો કે આપણા દેશમાં ધારો કે ન્યુક્લિયર બોમ્બની પોલિસી હોય તો બધા પાસે ના હોય. એના જે સિક્રેટ કોડ છે કહેવાય કે ઘણા ગાંઠા માણસો પાસે હોય, પીએમ પાસે હોય અને એના નજીકના 2-4 હોય એમની પાસે હોય, બરાબર. તો કેવું જ્ઞાન છે? ગુહ્યતમ જ્ઞાન છે. તમને બધાને એમ થાય કે ભાઈ આમાં ગુહ્યતમ જેવું તો કઈ છે નહીં, આખી ભગવદ ગીતા બધા પાસે છે અને બધા વાંચી શકે છે. તમે કહો છો ગુહ્યતમ ગુહ્યતમ સિક્રેટ સિક્રેટ સિક્રેટ, પણ આમાં તો કઈ સિક્રેટ નથી, બરાબર. ભગવાન તો બધાને ઓપનલી કહે છે નહીં, આની અંદર પણ સિક્રેટ છે. આ તો ભગવાનનો પ્રેમ છે કે આપણા બધાના હાથમાં ભગવદ ગીતા છે, પણ છતાં હાથમાં ભગવદ ગીતા છે ને છતાં ભગવદ ગીતા ના સમજાય એટલે જ આ સિક્રેટ છે, બરાબર. પેલા 6 ચેપ્ટર ભગવાન છે ભક્તિ યોગના નથી આપતા. શું કામ? વચ્ચે રાખે છે. એ પણ એક સિક્રેટ છે, સેન્ડવિચ બનાવી દીધી છે. આગળના 6 ચેપ્ટર, પાછળના 6 ચેપ્ટર અને જે ઇમ્પોર્ટન્ટ જે ચેપ્ટર છે, આમ તો બધા ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે, પણ ખરેખર ભગવાનના જે શરણે જઈ શકાય એવું જે ભક્તિ યોગનું જ્ઞાન છે એ વચ્ચે મૂકે છે. એટલે એક તો એ સિક્રેટ છે, અને બીજું આપણે બધા ત્રણેય ગુણોથી માયાથી ઢંકાયેલા છીએ. કેમ અત્યારે ખાલી 58 આમાં પાર્ટિસિપેન્ટ છે? કેમ હજારો પાર્ટિસિપેન્ટ નથી આખા ગુજરાતમાંથી કે આખા ફોરેનમાં જેટલા એનઆરએસ છે આપણા ગુજરાતીઓ, કેમ નથી આની અંદર? બરાબર, કારણ કે આ ટોપ સિક્રેટ જ્ઞાન છે, બધા માટે નથી. આ તો ભગવાનની જે નજીકના માણસો છે એને આ પાસવર્ડ આપવામાં આવે છે, બધાને નથી આપવામાં આવતો. એટલે ભગવાન કહે છે કે આ જ્ઞાન છે એ ટોપ સિક્રેટ છે, બધા માટે નથી, બરાબર. અને આ જ્ઞાન છે કેવું જ્ઞાન છે? તો શિક્ષણનો રાજા છે. ભગવદ ગીતા છે એ બધા જ્ઞાનનો રાજા છે, બરાબર. ઘણા બધા બીજા જ્ઞાન છે, સોશિયલ નોલેજ છે, આયુર્વેદિક નોલેજ છે, એસ્ટ્રોલોજીકલ નોલેજ છે, સાયન્સ નોલેજ છે, પણ ભગવદ ગીતા છે એ બધા જ્ઞાનનો રાજા છે. બધું જ્ઞાન છે અલ્ટિમેટલી એમાંથી આવે છે. મોટા મોટા મોટિવેશનલ સ્પીકરો છે અલ્ટિમેટલી આમાંથી જ લે છે. ઘણા બધા શ્લોક કોટ કરે છે, ઘણા બધા તો આખું અનુવાદ ઉઠાવી લે છે, ભાવાર્થ ઉઠાવી લે છે અને એના ઉપર આખું લેક્ચર આપી દેતા હોય. પણ ક્યાંય એવું ના બોલે કે આ ભગવદ ગીતામાં જ લીધેલું છે. નાના થઈ જાય ને એમ કહીએ તો, એમ કે આ તો કહેવાય કે મેં બનાવેલું છે, મારી સ્પીચ છે, બરાબર. પણ અલ્ટિમેટલી બધું આપણા શાસ્ત્રોમાંથી લીધું. ચોર છે બધા, ક્લિયરલી બધા ચોર છે. મોટિવેશનલ સ્પીકર બધા ચોર છે, બધા આમાંથી ઉઠાવે છે, ભગવદ ગીતામાંથી જ ઉઠાવે છે. પણ ખરેખર જે જ્ઞાન છે માયામાંથી બહાર નીકળવું એ નથી શીખડાવતો. ઉલટાનું કેટલા ઉત્સાહપૂર્વક માયામાં ડૂબવું આપણને એ શીખડાવે છે. હજી તમે ડૂબો માયામાં, આમ કરશો તો આટલા પૈસા મળશે, કરોડપતિ બનશો, અબજોપતિ બનશો. હજી તમે માયામાં ડૂબો અને હજી જન્મ મૃત્યુના ચક્રમાં હજી તમે, બરાબર. એટલે જો આપણે સ્કૂલની અંદર ફેલ થાય તો એક ને એક વર્ગની અંદર આપણે પાછા રહીએ. સેમ વે મનુષ્ય જન્મ થયો છે, થોડુંક બેકગ્રાઉન્ડ માં મારે ડિસ્ટર્બન્સ છે, થોડી વાર પૂરતું આવશે, હમણાં તે જતા રહેશે 2 મિનિટમાં, બરાબર. તો આપણો જે જન્મ થયો છે, મનુષ્ય દેહનો જે ઉદ્દેશ્ય છે પરિપૂર્ણ નહીં કરીએ તો ફરીથી આપણે એને એ કહેવાય ને વર્ગમાં પાછા આવી જઈશું, એક જ વર્ગમાં પાછા રહીશું, બરાબર. જો આપણે વિનાશના ગંભીર, આપણે આપણા વિનાશમાં ગંભીર નથી તો આપણે જન્મ મૃત્યુ સમાન જે ચક્ર છે એમાં પાછા આવ્યા રાખશું, બરાબર. શું કામ? આપણને યાદ જ નથી કે આપણી એક્ઝામ છે અને આપણી એક્ઝામ પાસ કરવાની છે. આપણને યાદ જ નથી. આપણે તેમ છે કે આપણે શાશ્વત રહેવાનું છે અને આનંદ જ કરવાનો છે. 80 વર્ષ, 90 વર્ષ, 100 વર્ષ, 200 વર્ષ. આપણે તો આપણા મૃત્યુની કલ્પના જ નથી, આપણે ખબર જ નથી, આપણે તો વિચારવું જ નથી ને બાબતે, બરાબર. સવારથી ઘણા બધા કામમાં જોતરાયેલા હોય, સવારથી સાંજ સુધી કામ કરે, યાદ જ ના રહે કે એક્ઝામ છે. સ્કૂલમાં તો સારું છે કે એક્ઝામનું ટાઈમ ટેબલ આપે છે, બરાબર, સ્કૂલ વાળા, કે ભાઈ એક ટાઈમ ટેબલ છે ને આ તારીખે તમારી એક્ઝામ સ્ટાર્ટ થઈ છે. પણ અહીંયા તો કોઈ ટાઈમ ટેબલ નથી ભાઈ. તો પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા, આપણી પાસે 60 સેકન્ડ છે કે નહીં કોઈ ગેરંટી નથી.
બરાબર. એટલે પાસ જ ના થાય, ફરી ફરીને એ જ ક્લાસમાં આવીએ, ફરી ફરીને એ જ ક્લાસમાં આવીએ. પછી માયા એમ કે ભાઈ હવે તમને આગળ બેહાડીએ, બરાબર. ઓલો કોઠડો નિશાળ્યો હોય, બરાબર. પછી ટીચર શું કે આને આગળ બેહાડો, મારી બાજુમાં બેસાડવાને, એ માંડા સુધરે તો સેમ વે શું કે છે, હવે આને મનુષ્ય જન્મ આપે, આને આગળ બેસાડો. આ બુદ્ધિના બળદિયાને હવે કઈક ભાન પડે ભગવદ ગીતા વાંચવાની છે અને આમાંથી નીકળવાનું છે, તોય નથી આપણે શીખવાનું, તોય નથી આપણે આગળ વધવાનું. એટલે પાછા બરાબર બીજા પશુઓનીમાં જાય અને ફરી પાછા માયા એમ કે ભાઈ હવે તને પાછો આગળ બેહાડીએ, તોય નથી સમજવાનું, બરાબર. એટલે ચકેડામાં ફરતું રહેવાનું. આપણે ભગવાન કે છે હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી ને તેઓ મને પ્રાપ્ત નથી કરી શકતા. બહુ ક્લિયરલી, અશ્રદ્ધા નામ પુરુષા, જેને શ્રદ્ધા જ નથી, જેને કૃષ્ણમાં શ્રદ્ધા નથી, જેને ભક્તિમાં શ્રદ્ધા નથી, તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણમાં પાછા આવે. હમણાં આપણે જોયું, આપણે યાદ જ નથી, આપણે એક્ઝામ છે એવું વિચારવું જ નથી. અશ્રદ્ધા નામ આપણે જોઈ ગયા હતા, શ્રદ્ધાનું ખૂબ મહત્વ, બરાબર. આપણે બીજું ચેપ્ટર લીધું ત્યારે મેં તમને વાત કરી હતી શ્રદ્ધાનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. કારણ કે આપણને ખૂબ ડાઉટ છે, ખૂબ શંકા છે. આપણું એજ્યુકેશન એવા બધા કેવા વાતાવરણમાં થયું છે ને કે આપણી શ્રદ્ધા જ ખતમ થઈ ગઈ છે, બરાબર. તો શ્રદ્ધા ન હોવી એ ભગવાન એમ કે છે કે અવગુણ છે, બરાબર. અને બીજું, હવે જે ભગવદ ગીતામાં આવે છે એને પણ એની શ્રદ્ધા બતાવતા થોડી શરમ આવે. આમ જપ કરતા હોઈએ અને કોઈક જોઈ જાય, શું કરો છો, શું કરો, કઈ નહીં, એ તો કઈ નથી કરતા, આમ છુપાવી દે પીઠે, બરાબર. તિલક કરવામાં આપણને શરમ થાય, બરાબર. અને ભગવદ ગીતાના ક્લાસમાં રજીસ્ટ્રેશન કરાવીએ, ક્લાસમાં 1.5 કલાક બગાડીએ, કોઈ પૂછે શું કરો છો, એ તો કઈ નહીં, જોતો તો શું બોલે છે એક્ઝેક્ટલી. તો થોડોક ટાઈમપાસ જેવું, બાકી મને કોઈ બહુ રસ નથી ભગવદ ગીતામાં. હું જોતો તો કે આ શું ખરેખર બોલે છે. આપણને શરમ આવે છે, આપણી જે શ્રદ્ધા છે એ બતાવતા આપણને શરમ આવે છે. હવે વિચાર કરો કે આપણને શરમ આવશે તો આપણા બાળકોને આપણે કઈ રીતના શ્રદ્ધા આપીશું. તમારી ઘરે જે તમે એક આત્માને આહવાન કરીને બોલાવી છે, એ આત્માને ભગવાનના શરણોમાં લઈ જાઓ, એ તમારો પોતાનો કહેવાય ને. પ્રભુપાદ તો બહુ ક્લિયરલી કહે છે કે જો તમે તમારા સંતાનને ભક્તિમાં ના લગાડી શકો, કૃષ્ણના શરણે તમે ના લઈ જાઓ ને, તો તમને સંતાન પ્રાપ્ત કરવાનો કોઈ હક જ નથી, કોઈ હક નથી. કારણ કે તમારો કહેવાય કે બેકગ્રાઉન્ડમાં થોડો નોઈસ આવે છે, જોઈ લેજો. તો કારણ કે તમારી ફરજ છે કે એ જે બાળક તમારે ત્યાં આવેલું છે ને, તમારી ફરજ છે કે તમે એને ભક્તિમાં લગાડો. બરાબર, ભૌતિક જગતનું જે જ્ઞાન છે અપાવો, એવું નથી કે ખાલી ભક્તિમાં લગાડો, પણ ખરેખર જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે એ તમારે એને સમજાવવો જ પડે. બાકી તમને હક જ નથી સંતાન પ્રાપ્તિનો, બહુ ક્લિયરલી આચાર્ય કહે છે, બરાબર. પણ આપણને પોતાને શરમ આવે છે, આપણે બાળકોને કઈ રીતના શ્રદ્ધા આપણે જગાડીશું, બરાબર. અને આપણું બાળક નહીં જાણે તો આપણું બાળક કઈ રીતના પાસ થશે આ એક્ઝામમાં. જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચકેડામાં સતત આવશે. તમને એવું લાગે કે આ વખતે સુખી છે, આવતા જન્મમાં સુખી હશે એની ગેરંટી છે તમારું બાળક? ક્યાં જન્મ થશે, કોઈ ગેરંટી છે? તમને ખ્યાલ છે? નથી ખ્યાલ. તો તમારે એના આગળના જન્મ માટે તમારે અત્યારથી તૈયારી કરવી જ પડશે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે, શાસ્ત્રો કહે છે, બરાબર. કારણ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં બહુ જ દુઃખ છે. આપણે જોઈશું આગળ પણ, બરાબર. તો બાળકને નાનપણથી શ્રદ્ધા આપવી જોઈએ, બરાબર. આપણે ઉતારીશું તો એનામાં ઓટોમેટિક આવશે. બાળકો છે એ તમને અને મને જોઈને બાળકો છે એના જીવનમાં એપ્લાય કરશે. એવું નથી કે તમે એને કહેશો ભાઈ તું ભગવદ ગીતા વાંચ અને પછી તમે મોબાઈલમાં ગેમ રમતા હશો, નહીં વાંચે, કોઈ દિવસ નહીં વાંચે, બરાબર. આ તો એના જેવી વસ્તુ છે કે ભાઈ હું તમાકુ ખાતો હોય છું, મારા છોકરાને તો વ્યસન ના કરાય ભાઈ, બિલકુલ ના કરે. બાપા તમે તમાકુ ચોરો છો, તમે બીડી પીવો છો, મને ના પાડો છો, એ કોઈ દી નથી કરવાનું. ફોલો આપણને જ ફોલો કરશે આપણા બાળકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આપણે ભગવદ ગીતા વાંચીશું તો આપણા બાળકો છે ભગવદ ગીતા વાંચશે. બિલકુલ શરમાવું ના જોઈએ. હું તમને એવું નથી કહેતો કે આપણે 100 કરવાની વાત છે, આપણે 100 નથી કરવાનું. આપણે ગર્વ હોવો જોઈએ. આપણે જેને ફોલો કરીએ છીએ આપણે ગર્વ હોવો જોઈએ. આપણે બધા ઠાકોરજીના છીએ, આપણે કૃષ્ણના છીએ. તો આપણે આપણી શ્રદ્ધાને રજૂ કરવી જોઈએ. શ્રદ્ધાને તમે રજૂ કરો, બીજાને પ્રેરણા મળે, બીજાને એમ થાય કે નહીં આ બરાબર છે, આવું આપણે કરવું જોઈએ. એમ કરતા કરતા ઘણા બધા જીવો છે એ કૃષ્ણના શરણે જતા રહીએ. એટલે શ્રદ્ધાને શરમાયા વગર આપણે રજૂ કરવી જોઈએ. ભક્તિનો માર્ગ છે, થોડો કપરો માર્ગ છે, થોડો અઘરો માર્ગ છે, બરાબર. કારણ કે અત્યારે આજુબાજુમાં માણસો એવા છે એટલે થોડોક અઘરો માર્ગ છે. પણ શરૂઆતમાં એવું લાગશે, પછી તમે એના યુઝ ટુ થઈ જશો, બરાબર. બધાને થોડું શરૂઆતમાં લાગતું હોય, પછી વાંધો નથી આવતો, બરાબર. તો ભગવાનની અંદર જે કૃષ્ણ, બરાબર, ભગવાન કૃષ્ણની અંદર જે શ્રદ્ધા રાખવી ને એ સેફેસ્ટ વસ્તુ છે. સાયકલ ઓફ બર્થ એન્ડ ડેથ ઇઝ વેરી પેઇનફુલ,
વેરી પેઇનફુલ. ભાગવતમાં આખો એક અધ્યાય આવે છે કે માના પેટમાં જયારે આપણે હોય ત્યારે આપણે ખૂબ જ તકલીફ છે, 9 મહિના સુધી ખૂબ કષ્ટ છે, આપને ખબર નથી, આપને યાદ નથી, એટલે આપણને એવું લાગે કે નહીં આ મજા છે ભૌતિક જગતમાં. પણ જે 9 મહિના તમે વિચાર કરો કે તમને કોઈકને અથવા મને આપણે એક કેવાય કોથળામાં પૂરી દે અને આપણા પગના ઘૂંટણ છે આ મોઢા સુધી આ રીતના અડતા હોય અને આ રીતના માથું અહીં છાતીને અડી જતું હોય અને કોથળામાં ઉપર મોઢું પેક કરી દે, આપણે 5 મિનિટ ના રહી શકીએ, તમે કે હું, શક્ય નથી. અને એમાં પાછા ઊંધા લટકાવી દે, માથું નીચે પગ ઉપર, આ પોઝિશન હોય છે આપણી માના ગર્ભમાં, આપણી પોઝિશન આ હોય છે, માથું નીચે, આપણો ધડનો ભાગ ઉપર અને એકદમ તૂટ્યું વાળી અને એકદમ ઘોર અંધકાર હોય છે, ઘોર અંધકાર હોય છે. બરાબર. તો આનો એક વિડીયો પણ છે, બર્થ અગેન એન્ડ ડેથ અગેન, ઇસ્કોનના ડિવોટીએ બનાવેલો છે, આઈ થિંક યુટ્યુબમાં પણ છે. બરાબર. ખૂબ અઘરી સ્થિતિ છે. તમે કહો કે આપણે કોથળામાં પૂરા આપણા પ્રાણ નીકળી જાય. બરાબર. તો જો બાળક છે થોડુંક પણ ભાગ્યશાળી હોય તો શાસ્ત્ર એવું કહે છે કે જયારે ગર્ભમાં હોય ને ત્યારે એને પાછલા 100 જન્મોના એને દર્શન કરાવે. નારાયણ છે, કૃષ્ણ છે, ને 100 જન્મના દર્શન કરાવે. શું કામ જન્મના દર્શન કરાવે ભગવાન? કે એને રિયલાઇઝ થાય અને તરત એને ખબર પડે કે અરે હું પાછો આવી ગયો ભગવાન, ફરીથી હું ન્યાની આવી ગયો, હું ફેલ થઈ ગયો ભગવાન, એક્ઝામમાં હું ફેલ થઈ ગયો, પાછો આવી ગયો. હવે આ જન્મમાં તો ભગવાન હું તમારી કેવા સારું સમગ્ર ધ્યાન તમારામાં જ કેન્દ્રિત કરીશ અને બધું તમને અર્પણ કરીશ. આવું આપણે બધા જયારે માતાના ગર્ભમાં હોય ને ત્યારે પ્રોમિસ કરીએ છીએ. આપણે બધા જેમ આપણે બહાર નીકળીએ આપણને જે વાતાવરણ મળે એ મુજબ આપણે ગુણોને સિલેક્ટ કરી લઈએ ને પછી ગુણો આપણને કામ કરાવે ને આપણે ભૂલી જઈએ કે આપણે કંઈક પેન હતું ને આપણે કંઈક દુઃખ હતું, ભૂલી જાય. બરાબર. એટલે પ્રભુપાદ તો બહુ ક્લિયરલી કે ભક્તિ છે એ દરેક જીવમાં છે, દરેક આત્મા છે એ કૃષ્ણજી સાથે જોડાયેલો છે. ખાલી જરૂર છે એક ફૂંક મારવાની. જોરથી ફૂંક મારો, ભફ કરતી પાછી કેવું કે અગ્નિ પ્રગટ થઈ જાય છે, તેમ કોઈ ફૂંક મારવાની જરૂર છે. બાકી આપણો કૃષ્ણજી સાથેનો જે સંબંધ છે તો શાશ્વત છે. બરાબર. પછી ભગવાન કહે છે કે આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. તમને બધાને એમ થાય કે ભગવાને પહેલા કીધું કે હું એના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે છું અને હવે ભગવાન એમ કહે છે કે હું તેમનામાં નથી. તો અહીંયા શું એનો મતલબ થાય? કહેવાનો મતલબ એ છે ભગવાન એવું કહે છે કે ભાઈ એનું ઓરિજિનલ જે સ્વરૂપ છે, ઓરિજિનલ શ્યામ સુંદર જે કૃષ્ણ સ્વરૂપ જે છે એ ગોલોક ધામમાં છે. એ એના પાર્ષદોની સાથે લીલા કરી રહ્યા છે ભગવાન. કારણ કે ત્યાં એના પ્રિય બાળકો પણ છે ને આપણે તો ઈર્ષાળુ છીએ. આપણા માટે વ્યવસ્થા કરેલી છે પણ છતાં એમના જે પ્રિય બાળકો સાથે ભગવાન હંમેશા એના લીલામાં હોય છે. તો એનું ઓરિજિનલ જે સ્વરૂપ છે એ ત્યાં છે. એટલે ભગવાન કે હું તેમનામાં નથી. મારું લોકેલાઇઝ સ્વરૂપ છે એ એમનામાં છે. પરમાત્મા સ્વરૂપે જે શિરોદક્ષાય વિષ્ણુ કહેવાય એને, શિરોદક્ષાય વિષ્ણુ. તમે લેવલ 2 માં આવશો તો થોડું ડિટેલમાં આવશે. મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. તો શિરોદક્ષાય વિષ્ણુ જે ફોર્મ છે ભગવાન કે એ મારું લોકેલાઇઝ સ્વરૂપ છે અને જ્યારે પ્રલય થાય છે ત્યારે એ મારું ફોર્મ છે મહાવિષ્ણુમાં વિલીન થઈ જાય છે, ભળી જાય છે એમાં. બરાબર. એ બધું એમાં જતું રહે છે અને ફરીથી મહાવિષ્ણુ છે એ શ્વાસ બહાર કાઢે છે તો ફરીથી બધા બ્રહ્માંડો પ્રગટ થાય છે, ફરીથી એમાં સ્થાપાઈ જાય છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. બરાબર. તો એ મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. ભગવાન આટલું બોલી તો લીધું. બરાબર કે મારામાં બધું છે તો ભગવાન કે મારે પ્રૂફ તો આપવું પડશે ને. આ તો કળિયુગ છે, ખાલી કહેવાથી થોડું થશે. એટલે અદ્ભુત ઘટના છે આ સામે. કોણ આનું વર્ણન કરશે થોડું ટૂંકમાં? તો બહુ ઈઝી છે આ ઘટના. ધર્મિષ્ઠાજી, યસ, બોલો માતાજી. એમાં એવું છે કે કૃષ્ણ ભગવાન નાના હોય છે ને તો એ માટી ખાતા હોય છે. કોઈ એમને કે છે યશોદા માને કે તમારો લાલો તો માટી ખાય છે. એટલે યશોદાજી ત્યાં જાય છે અને કે છે કે તું માટી ખાય છે? તો કે નાના હું કશું નથી ખાતો. તો કે મોઢું ખોલીને બતાવે એટલે કૃષ્ણ ભગવાન માયા કરે છે અને એમના મોઢમાં આખા બ્રહ્માંડો ને બધું જ એમને બતાવે છે. એટલે યશોદા માતાજી એકદમ ખોવાઈ જાય છે. પણ ફરીથી કૃષ્ણ ભગવાન એને માયામાં મૂકે છે જેથી કરીને જયારે પાછા નોર્મલ થાય તો બધું ભૂલી જાય છે. એટલે એમને દર્શન કરાવે છે એમની માતાને કે હા હું આખા બ્રહ્માંડોનો એમ કે સર્વસ્વ છું. બરાબર છે, એક્ઝેક્ટલી બરાબર છે. બ્રહ્માંડ દર્શન કરાવે છે. તમે ચિત્ર જુઓ, નયન રમ્ય ચિત્ર લાગે. આપણે એમ લાગે જાણે સાક્ષાત ઠાકોરજી છે નાના નાના આપડા, માટી ખાય છે. ના પાડે ના મયા માટી નથી ખાતી. તમે વૃંદાવન જાઓ, ગિરી ગોવર્ધનજીની તમે પરિક્રમા કરો, ત્યાં બ્રહ્માંડ ઘાટ છે. હમણાં જ આપણે વૃંદાવન યાત્રા થઈ ગઈ. આગળ આપણે નામની સદાસ પ્રભુ છે એ લગભગ 3 યાત્રા એનાઉન્સ કરવાના છે. બરાબર. એક તો 4 ધામની યાત્રા છે, જગન્નાથપુરીની યાત્રા છે, દ્વારકાપુરીની યાત્રા છે. આપણે બધા સાથે જઈશું. બરાબર. કારણ કે ભક્તો સાથે યાત્રા કરવી એનાથી ભક્તિમાં આપને રોકેટ બુસ્ટ મળે.
તરત જ ભક્તિમાં આપણે આગળ વધી શકીએ. કારણ કે તમે બધાને જોવો ને કઈ રીતના લોકો સાધના કરે છે, એનાથી તમારી ભક્તિ આગળ વધે. તો તમે ત્યાં બ્રહ્માંડ ઘાટ આગળ જાઓ તો તમને ત્યાંથી સરસ પગથિયા છે. યમુનાજીમાં તમે ડૂબકી મારીને તમે બહાર આવો તો નાનું એવું મંદિર છે, અને ત્યાં એક પ્લાસ્ટિકની નાની એવી થેલીમાં તમને થોડી માટી આપવામાં આવે પ્રસાદ સ્વરૂપે. કારણ કે ત્યાં આપણા ઠાકોરજી, આપણા કૃષ્ણએ ત્યાં માટી ખાધેલી હતી. બરાબર. તો આ ભગવાન પ્રૂવ કરે છે. આપણે ખાલી ભગવાન કે હું કહી દઉં થોડી ને ચાલશે. આ બધાને જ મારે સાબિત કરીને બતાવવું પડશે. એટલે ભગવાન આ બધી વસ્તુ, આ બધી લીલાઓ કરવા માટે ધરાતલ ઉપર આવતા હોય છે. ભગવાનનો કોઈ જન્મ નથી, ભગવાનનું કોઈ મૃત્યુ નથી. બરાબર. બ્રહ્માંડ દર્શન છે એ ઠાકોરજી એમના માતાને કરાવે છે. એમની માતા છે એમને કઈ માયામાં મૂકેલા હોય છે, કોણ મને કહેશે? ચલો, એમના માતા છે એમને કઈ પ્રકારની માયામાં મૂકેલા છે ઠાકોરજીએ? આપણે બધા કઈ માયામાં છીએ એ મને કયો. ચલો, આ થોડુંક બેઝિક પ્રશ્ન છે, થોડુંક પૂછી લઉં. કોને ખ્યાલ છે? ડાયરેક્ટ બોલી શકશે. ચલો. મોહ માયામાં. મોહ માયામાં, આપણે બધા મોહ માયામાં છીએ પ્રભુ. ઓકે, આપણે બધા મોહ માયામાં છીએ. ઓકે, માતાજી કયા? યશોદા માતાજીને કઈ માયામાં મૂકેલા? યોગ માયા. યોગ માયા, વાત્સલ્યમાં. યશોદા માતાજીને યોગ માયા મૂકેલા હતા, અને આપણે સરસ્વતીને બધા મહામાયામાં છીએ. આપણે બધા મહામાયામાં છીએ, ત્રિગુણી માયામાં છીએ. યસ, એક્ઝેક્ટલી. અને યશોદા માતાજી છે ને યોગ માયામાં. યોગ ભગવાન છે માયામાં. એના પ્રિય ભક્તો હોય ને એને યોગ માયામાં મૂકે. આપણે બધા મહામાયામાં મૂકીએ. બરાબર. તો ભગવાન સુંદર મજાનું સ્ટેટમેન્ટ આપે છે, જોરદાર સ્ટેટમેન્ટ આપે છે. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સુયતે સચરાચર હેતુનાનેન કોન્તે જગત વિપરિવર્તતે. બરાબર. લોકો કે ભગવાન આવ્યા, અને ભગવાન તો આપણા જેવા માણસ જ હતા. એ પણ ખાય છે ને, એ પણ પીવે છે ને, એ પણ સુતા, ને એમને પણ લગ્ન કર્યા, ને એને એના કર્મોના ફળ ભોગવ્યા. ફેર શું આપણામાં ભગવાનના? ભગવાન કે છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. આની પહેલા પણ આપણે ભગવાને કહી દીધું. બરાબર. શું કહી દીધું? પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. પ્રકૃતિ છે એ મારા અધિક્ષક હેઠળ છે. બરાબર. હું પ્રકૃતિને આધીન નથી, પ્રકૃતિ મારે આધીન છે. એટલે અહીંયા પણ કે છે મયા અધ્યક્ષેણ. અધ્યક્ષ, તમને બધાને ખબર છે ને, અધ્યક્ષ કોઈ પણ સંસ્થા હોય, ઓર્ગેનાઇઝેશન હોય, એનો અધ્યક્ષ હોય, પ્રેસિડેન્ટ હોય, કે જેની અંદરમાં આખી સંસ્થા ચાલતી હોય. બરાબર. પ્રેસિડેન્ટ હોય. સેમ વે ભગવાન એમ કે છે કે મારી શક્તિઓમાંની એક એવી ભૌતિક પ્રકૃતિ એ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. ભગવાન શું કામ વારંવાર કહે છે? આની પહેલા આ સેમ વસ્તુ કીધી કે ભાઈ પ્રકૃતિ એ ને હું આધીન નથી, પ્રકૃતિ મારે આધીન છે. બરાબર. પછી 3 ગુણોનું ઘણી જગ્યાએ કે છે 3 ગુણો છે મારે આધીન છે, હું એના આધીન નથી. શું કામ? આપણે વિશ્વાસ બેસે. આ બધા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે આપણે યાદ રાખવાના છે, કે જેનાથી આપણે કૃષ્ણ પ્રત્યે પ્રેમ પ્રગટ થાય, પ્રેમ વધે. બરાબર. એટલે આવા જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ભગવાન વારંવાર કહે છે. બરાબર. કે પ્રકૃતિ ભગવાનની દેખરેખ હેઠળ છે, ભગવાનના કંટ્રોલમાં છે. બરાબર. એટલે ભગવાન ભલે અહીં આવે, બરાબર, ભગવાન ભલે ભૌતિક જગતમાં જન્મ લેતા હોય, પણ એ પ્રકૃતિના અંડરમાં નથી હોતા. પ્રકૃતિ એની અંડરમાં જ હોય છે. બરાબર. આપણે બધા કહેવાય પ્રકૃતિના અંડરમાં છીએ. બરાબર. ત્યારે ભગવાન છે એની ઉપર છે. બરાબર. આપણને આ બધા ગુણો છે, સત્વ, રજ અને તમ છે, હમણાં આપણે વાત કરી ત્રિગુણી માયા, મહામાયા જે છે આપને નચાવે. બરાબર. પણ ભગવાન છે એ એના અધ્યક્ષ છે. તો સર્વ ચર અને અચર જીવોને ઉત્પન્ન કરે છે. ભગવાન કહે છે એની જે ભૌતિક પ્રકૃતિ છે, સર્વ ચર અને અચર જીવોને ઉત્પન્ન કરે છે. ચર, બરાબર, જે ચાલી શકે એવા, ને અચર, જે વૃક્ષ ને એ બધા અચર, જે જળ છે. બરાબર. તો એ કહેવાય એમાંથી ઉત્પન્ન થાય છે. તેના શાસન હેઠળ જગત વારંવાર સર્જાય છે અને વારંવાર એનો વિનાશ થાય છે. તો આપણું જીવન તો બહુ નાનું એવું છે. જનરલી આપણે ક્યારેય વિનાશ કે પ્રલય જોયો જ નથી. આપણે નાના નાના વિનાશ આપણી સામે જોતા હોઈએ છીએ કે આપણા કોઈ સગાવાલાનું મૃત્યુ થાય તો પણ એક નાનો વિનાશ છે. બરાબર. અને કોઈકનો જન્મ થાય તો એ નાનું સર્જન છે. આવું આપણે જોતા હોય. પણ આપણે આખા જગતનો વિનાશ કે આખા જગતનો પ્રલય આપણે જોયો નથી. કારણ કે આપણું આયુષ્ય છે એ ખૂબ નાનું છે. પણ આ બધું થાય છે. બરાબર. પ્રલય પણ થાય છે. બરાબર. જ્યારે બ્રહ્માજીની રાત પડે છે ત્યારે પ્રલય થાય છે, અને મહાપ્રલય પણ થાય છે. જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય છે ત્યારે મહાપ્રલય થાય છે. બધું બરાબર. આખું નવેસરથી સર્જન કરવું પડે ભગવાનને. બરાબર. તો આ શ્લોક ઉપરથી આપણે સમજી શકીએ ભગવાન છે એ નિયંતા છે. ભગવાન છે અલગ અલગ યુગમાં, અલગ અલગ અવતારમાં આવતા હોય છે. અને જો આ બધી ગેલેક્સીઓ છે, એક એક બ્રહ્માંડ છે, આ બ્રહ્માંડોનું સર્જન પણ થાય અને બનતું રહે અને નાશ પણ પામતું જાય. એ બધી ગેલેક્સીઓ ઉપરથી આમ ધીમે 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 નીચે પડે, બરાબર, પાછી પડે અને નાશ થાય. અને
બરાબર, ચાલુ છે. હવે ભગવાન કહે છે કે અવજાનંતી મામ મૂઢા. હવે આ બહુ કહેવાય ને, આપણે મૂઢ કેટેગરીમાં તો આવવા જ ના જોઈએ. આપણે આની પહેલા જોઈ લીધું 7મા ચેપ્ટરમાં. 7મા ચેપ્ટરમાં આપણે જોયું ને કે 4 પ્રકારના માણસો છે એ ભગવાનના શરણે આવતા નથી. બરાબર, કયા 4 પ્રકારના છે માણસો? કે જે સ્પેશિયલ પ્રજાતિઓ છે, કે જેને ગમે એટલું ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો, તમે ગમે એટલું સમજાવો, તો એ ભગવાનના શરણે જવા માટે રાજી નથી થતા. આ કયા છે આવી સ્પેશિયલ પ્રજાતિના નામ? કોને આવડે છે? એક મૂઢ માણસ, પછી એક નરાધમ. હા, બરાબર, મૂઢ છે, નરાધમ છે, પછી નાસ્તિક, ભગવાનમાં માનતા જ નથી એ. હા, ચોથું આસુરીમ ભાવમાં. જયેન્દ્ર પટેલજી, હરે કૃષ્ણ, થેન્ક યુ ફોર જોઈનિંગ, વેલકમ વેલકમ. બોલો બોલો, હવે આપણે 3 થઈ ગયા છે. એક તો મૂઢ છે, બરાબર છે, ભ્રમિત પ્રભુ. હજી થોડોક પ્રોપર વર્ડ જોઈએ. માયા અપત જ્ઞાન. નાસ્તિક નાસ્તિક માયા અપહત જ્ઞાન. 4 વસ્તુ છે. મૂઢા, જે મૂઢ છે, અને બીજા છે નરાધમો, બરાબર, અને ત્રીજું છે માયા અપહત જ્ઞાન, અને ચોથું છે આસુરીમાં ભાવમાં આશ્રિત. આ 4 આપણે જોયું 7મા અધ્યાયમાં. બરાબર, કે આ 4 જે સ્પેશિયલ પ્રજાતિ છે, આ બધી ગમે એટલું તમે એને સમજાવો, એની સામે 2 કલાકના તમે લેક્ચર લો એની સામે, પણ નહીં, એ શરણે નહીં જાય. એ 4 કેટેગરી છે. એટલે ભગવાન એક કેટેગરીનું આ ફરીથી વર્ણન કરે છે કે અવજાનંતી માં મૂઢા, કે હું જયારે મનુષ્ય સ્વરૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે. મૂઢા માનુષિમ તન્માશ્રિત, મનુષ્ય સ્વરૂપે અવતરું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે. પરમ ભાવમ અજાનંતો મમ ભૂત મહેશ્વરમ, એ મારો જે પરમ ભાવ છે એને જાણતા નથી. શું નથી જાણતા? કે સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે હું છું, એ મારી દિવ્ય પ્રકૃતિ છે, એને જાણતા નથી. ભગવાન કહે છે મૂર્ખ છે એ લોકો. માતા પિતા પણ ક્યારેક આપણને એમ કહે ને કે તારામાં તો બુદ્ધિ જ નથી, તને કેટલો સમજાવવાનું. વારંવાર તને હું કહું છું તોય તું આવું કરે છો. કારણ કે આપણે ક્યારેક બાળકને ખીજાવવું પડે, બાળકને કેવું પડે. બાકી જો મારું બાળક કંઈ પણ ખોટું કરતું હોય, ચોરી કરે, કોકને મારીને આવી જાય, અને હું એમ કહું નહીં વેરી ગુડ બેટા, હું એને એપ્રિશિએટ કરું, તો મોટો થઈને મોટો ચોર જ બનવાનો, મોટો ગુંડો બનવાનો છે. બરાબર, તો અહીં ભગવાન છે એ પણ આપણે સાચું કહે, ક્યારેક આપણે કે ભલે આપણે ખોટું લાગે. મૂઢા મૂર્ખ લોકો છે કે મનુષ્ય સ્વરૂપે હું અવતરું છું, બરાબર, ત્યારે પણ એ લોકો જાણતા નથી કે હું સચરાચર જે છે આખી સર્વોપરી, બરાબર, કે મમ ભૂત મહેશ્વરમ, કે 14 સર્વ લોક મહેશ્વરમ, બધા લોકનો હું સ્વામી છું. મૂર્ખ છે, નથી જાણતા. તો ભગવાન એમ કહે છે કે આને મૂર્ખામી કહેવાય. તમને આટલું ભગવદ્ ગીતામાં સમજાવું છું તોય તમને ખબર પડતી નથી. બરાબર, કે હું મનુષ્ય શરીરમાં આવું છું એ મારી લીલા છે. મારા ભક્તોનો ઉદ્ધાર કરવા માટે હું આવું છું. મારા ભક્તોને કહેવાય કે આસ્વાદન, રસનો આસ્વાદન કરાવવા માટે હું આવું છું. બાકી હું સર્વોપરી સ્વામી છું. જેવું માને છે કે કૃષ્ણજીનો જન્મ થાય, શ્રીરામજીનો જન્મ થાય, શ્રીરામજીના મૃત્યુ થાય, તો મૂર્ખ છે, ભગવાન કહે છે. બરાબર, ભગવાનને શું પ્રોબ્લેમ છે કે ભાઈ અહીંયા આપણે 84 લાખ યોનિઓમાં આપણે બધા ફૈરા રાખીએ, ભગવાનને શું પ્રોબ્લેમ છે ભાઈ? એ તો ત્યાં ગોલોક વૃંદાવન ધામમાં ખૂબ આનંદ કરે છે એના પાર્ષદો સાથે. પ્રિય પાર્ષદ, આપણા કરતા પોપ્યુલેશન ત્યાં વધારે છે. આપણે 1/4 છે અને ત્યાં 3/4 છે. એટલે 25% જ આપણે, બાકીના બધા બ્રહ્માંડોની પોપ્યુલેશન 25%, અને આધ્યાત્મિક જગતની જે વસ્તી છે 75% વસ્તી છે. ભગવાનને એટલા બધા પાર્ષદો છે, એટલા બધા. સહસ્ત્ર સત લક્ષ્મીઓ, હજારો લક્ષ્મી તો ઠાકોરજીની સેવામાં છે. બરાબર, હજારો લક્ષ્મી, એક લક્ષ્મી ની હજારો લક્ષ્મીઓ કૃષ્ણજીની સેવામાં છે. તો આપણી શું જરૂર છે ભાઈ? 84 લાખ યોનિઓમાં આપણે ફૈરા રાખીએ, ઠાકોરજીને શું પ્રોબ્લેમ, શું વાંધો છે? પણ આપણા પિતાજી છે, બરાબર, આપણા પિતા છે. 7મા ચેપ્ટરમાં આપણને કહે છે કે બરાબર, કે હું તમારો બીજદાયી પિતા છું, બહુ ક્લિયરલી કહે છે. તો માતા પિતાને એમ થાય ને કે હવે આવી જાતો સારું ભાઈ, ક્યાં સુધી તું ઈર્ષા કરીશ? અને ખોટા ઠોકરો ખાધા રાખે છો, તને એમ લાગે ત્યાં મજા છે, મજા છે. કઈ મજા નથી. 5 દિવસ તને મજા આવશે, 6થા દિવસે તું જ પાછો આવીશ હાથ જોડીને, ભગવાન કંઈક કરો, ભગવાન કંઈક કરો. કઈ મજા નથી. દુઃખાલયમ, ભગવાન કહે છે કે સંસાર છે દુઃખાલયમ છે, અશાશ્વતમ છે. હવે હું જે બનાવવા વાળો છું, હું તમને કહું છું કે આ દુઃખાલયમ છે, અને તમે એમ કહો છો કઈ મજા આવે છે. ઠાકોરજી કહે છે બહુ પ્રિય છે, આપણે બધા એને ખૂબ પ્રિય છીએ. એટલે આપણને વારંવાર કહે છે કે ભાઈ તમે મૂર્ખ છો, મારી પ્રકૃતિને જાણો, મારા ધામ વિશે તમે 15મા અધ્યાયમાંથી જાણો, અને તમે આવો.
આવવા માટેનો રસ્તો હું તમને કહું છું, કઈ રીતના કયો રસ્તો છે, રસ્તેથી તમે આવો ને ભાઈ, શું કામ હેરાન થાવ છો? બરાબર, જાણવું જોઈએ ભગવાન છે, સર્વોપરી છે. ભગવાન જયારે મનુષ્ય સ્વરૂપે અવતરે, ઘણા બધા મૂર્ખ માણસો, હમણાં આપણે વાત થઈ, શિશુપાલ છે, દુર્યોધન છે, બરાબર, પછી ધૃતરાષ્ટ્ર છે, શકુની છે, કર્ણ છે, બધાની સામે ઠાકોરજી ઉભા હતા, સ્વયં સાક્ષાત શ્રી કૃષ્ણ, છતાંય નહોતા કોઈ ઓળખતા. સાક્ષાત ઉભા હતા તોય નહોતો ઓળખતા. તો અત્યારે કદાચ આપણે કહેવાય કે ના ઓળખીએ, એમાં બહુ નવીન નથી, મૂર્ખ છીએ આપણે, મૂઢ છીએ, નથી જાણી શકતા. પછી ભગવાન કહે છે કે આવા જે લોકો છે એ મોઘ આશા મોઘ કર્મણો, કે આવા લોકો છે એ મોહગ્રસ્ત થયેલા હોય છે, તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય. હવે શું પ્રોબ્લેમ પડે? બરાબર, જાણવાની શું જરૂર છે? બરાબર, ભગવાનને જો આપણે ના જાણીએ, ભગવાનનો જે પરમ ભાવ છે એ આપણે નહીં જાણીએ, જો આપણે ભગવદ્ ગીતામાં આપણે ટાઈમ, આપણે એમ થાય કે ભગવદ્ ગીતાને શું કામ ટાઈમ આપું, હું ન્યૂઝપેપર વાંચું, બરાબર, હું ટીવી જોઉં, હું વિડીયો ગેમ્સ રમું, બરાબર, નોવેલ વાંચું, બરાબર, પણ તો શું થશે? તો ભગવાન કહે છે કે એ આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાશે. ધીમે ધીમે એમાં રાક્ષસી, એની જે પ્રકૃતિ છે એ ધીમે ધીમે રાક્ષસી થઈ જશે. મોઘ આશા, મોહગ્રસ્ત થયેલા, મોઘ કર્મણો, એના જે કામ હોય ને, મોહગ્રસ્ત બધા કામ હોય, એને એમ થાય કે હું જ કરું છું ને એટલે જ આ જગત ચાલે છે. મોઘ કર્મણો, મોઘ જ્ઞાન, એનું જ્ઞાન એ કહેવાય કે મોહિત થયેલું જ્ઞાન હોય છે, બરાબર, કે જે જ્ઞાન એને આત્મ સાક્ષાત્કાર કરવામાં બિલકુલ મદદ ના કરે, એવું જ્ઞાન હોય છે. તો આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો, તેમનું જ્ઞાન સંવર્ધન બધું વ્યર્થ જાય છે. ગમે એટલા સકામ કર્મો કરે, ગમે એટલા કર્મકાંડો કરે, હોમ હવન કરે, યજ્ઞો કરે, પુણ્ય કરે, દાન કરે, ભગવાન કે બધું વ્યર્થ જાય. જ્ઞાન સંવર્ધન કરે, મોટો કદાચ કહેવાય કે વેદાંતી બની જાય, 4 વેદો વાંચી લે, પુરાણો વાંચી લે, બરાબર, ઉપનિષદો વાંચી લે, પાવર તો થઈ જાય. પણ જો એ મૂર્ખ માણસ એ નથી સમજતો કે જન્મ કર્મ ચમે દિવ્યમ અને સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ હું છું, જ્યાં એને આવવાનું છે એને જે નથી ઓળખતો, તો ભગવાન કે એનું બધું વ્યર્થ જવાનું છે. અને જ્યાં આવવાનું છે એને જે ઓળખતો નથી, બરાબર, બાકી ગમે એટલું જ્ઞાન લઈ લે છે, એનું ફાઇનલ ડેસ્ટિનેશન છે. તમારે અમેરિકા જવું છે, પણ તમને અમેરિકામાં ક્યાં જવું છે એ જ ખબર નથી, અને તમે ખૂબ મહેનત કરો છો, ખૂબ પૈસા ભેગા કરો છો, ટિકિટના કહેવાય પૈસા ભેગા કરો છો, અલગ અલગ એરપોર્ટે તમે જાઓ છો, બરાબર, ટિકિટ કાઉન્ટરે પૂછો છો, પણ ક્યાં જવાનું છે એ ખબર નથી. બરાબર, ટિકિટ કાઉન્ટરે તમે જાઓ છો, જાવું છે, અમારે જાવું છે, અમારે ફરવા જવું છે, ક્યાં જવું છે એ ખબર નથી, બરાબર. તો શું થવાનું? રાક્ષસી વૃત્તિ થવાની, નયા નયા રહેવાના અલ્ટિમેટલી, બરાબર. આવું એક એક્ઝામ્પલ છે એ રાવણ છે, તમને ખબર છે ને, મોઘ આશા મોઘ કર્મણો મોઘ જ્ઞાન. રાવણ છે એ કઈ ઓછો જ્ઞાની માણસ નહોતો, ખૂબ જ્ઞાની હતો, બરાબર. કહેવાય ને કે બધા જે ગ્રહો હોય ને, ગ્રહો એ બધાને તો એને નીચે એના જે આસનની નીચે બાંધીને રાખી દીધા હતા. શનિને તો આમ સામે દિવાલે ટીંગાડી દીધો હતો, તમને ખબર છે? જે આપણે શનિ અત્યારે એક આમ દ્રષ્ટિ કરે અને આપણું ધનોત પનોટ નીકળી જાય, શનિને તો ઊંધો ટીંગાડી દીધો હતો દિવાલ ઉપર રાવણે, બરાબર. અને શનિની જ એક વખત દ્રષ્ટિ પડી હતી અને રાવણનું પતન થયું. એ એક વખત રાવણે શનિને ન કહેવાના વેણો કહી દીધા હતા, અને શનિએ ખાલી આમ ફરીને એક વખત આમ જોઈ લીધું હતું, રાવણનું કામ પૂરું કરી દીધું હતું, બરાબર. તો રાવણ પણ એ કહેવાય કેવી રાક્ષસી આસુરીમ જેવો, રાક્ષસી પ્રકૃતિને વરેલા હતા, બરાબર. તો એનું બધું જ્ઞાન છે વ્યર્થ ગયું. સકામ કર્મો એને કદાચ કર્યા હોય, એની જે મુક્તિ માટેની કદાચ એને આશા હોય, શું જતું રહે, કોઈ અલ્ટિમેટલી કોઈ અર્થ નથી રહેતો, બરાબર. તો હવે ભગવાન છે એ આગળ કહે છે કે હે પાર્થ મોહગ્રસ્ત નહીં. હરે કૃષ્ણ, મારો વોઇસ ક્લિયર છે ને જિગ્નેશ દરબારજી? બરાબર છે અવાજ તમારો. બેકગ્રાઉન્ડ માંથી કઈક અવાજ આવે છે પણ મને સંભળાતો નથી. ઓકે, આગળ વધીએ. હરે કૃષ્ણ, તમારું માઇકમાં કઈક ઇસ્યુ છે, કોણ બોલે છે? હરે કૃષ્ણ. નથી નથી સંભળાતું જ નથી માતાજી. પ્રભુજી, આરતી મેવાડા માતાજી બોલે છે પણ અવાજ નથી આવતો. અવાજ નથી આવતો ને? આરતીજી, તમારો માઇકમાં કઈક ઇસ્યુ છે, નેટવર્કમાં કઈક પ્રોબ્લેમ છે. હરે કૃષ્ણ. એવું હોય તો ચેટ બોક્સમાં ટાઈપ કરો ને માતાજી. આપણે હમણાં ફિનિશ કરીએ 5 મિનિટમાં. અમે આ ચેપ્ટર આપણે 2 દિવસ લેવાનું છે ને, એટલે આ છેલ્લો એક શ્લોક લઈ લઈએ પછી આપણે હમણાં ચર્ચા કરીએ. તો હે પાર્થ
મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. હવે જે મોહગ્રસ્ત નથી, પેલા મોહગ્રસ્ત વાળાની વાત કરી દીધી, મૂર્ખાઓની વાત કરી દીધી ભગવાને. હવે જે મોહગ્રસ્ત થયેલા નથી એ મહાત્મા પુરુષો દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. શું કામ દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે? કારણ કે જે પ્રકૃતિ છે, જે દેવી, જે માયા છે, જે ત્રિગુણી માયા છે, એના જે નિયંત્રક છે એ કૃષ્ણ છે. બરાબર છે? તો જે લોકો મોહગ્રસ્ત નથી, જે લોકો કૃષ્ણના શરણે ગયા છે, તો હવે માયા છે એ ભગવાનની સર્વન્ટ છે. તો હવે આપણને એના જે સર્વન્ટ છે એનું રક્ષણ તો મળવાનું ને, એ તો આઈડિયલી છે. કારણ કે આપણે ડાયરેક્ટ ઠાકોરજી આગળ જઈએ છીએ, ઠાકરજીના શરણોને જે સર્વન્ટ છે એની સેવા આપણને મળશે. એટલે કે છે કે દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે, સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે. કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. બરાબર? તો દેવી પ્રકૃતિના રક્ષણ આપણે મેળવવું હોય તો આપણે ભગવાનને આદિ અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ તરીકે જાણવા જોઈએ. કેવા લોકો ભગવાનને જાણે છે, બરાબર, અથવા જાણવાનો પ્રયત્ન કરે છે? અહીંયા કહે છે મહાત્મા કોને કહેવાય, એ કહે છે. તમે જો ભગવદ્ ગીતામાં ઘણી બધી જગ્યાએ ભગવાન કૃષ્ણ છે એ કુંતીજીને યાદ કરે છે. જ્યારે પાર્થ તરીકે બોલે ને ત્યારે આપણે મનોમમ આપણે છે ને કુંતી દેવીને નમસ્કાર કરી લેવા જોઈએ. કુંતી દેવી ભગવાનના મહાન ભક્ત છે. શ્રીમદ ભાગવતમના પેલા સ્કંદની અંદર 8મા અધ્યાયમાં કુંતી દેવીની સ્તુતિ આવે છે. ભગવાનની સ્તુતિ જોરદાર સ્તુતિ કરે છે. બરાબર? તો આ ભગવાન છે, ભગવાનના ભક્તોને યાદ કરવાની રીત છે. તમે જો યુદ્ધ ચાલી રહ્યું છે, બરાબર, અસંખ્ય માણસોના મૃત્યુ થવાના છે, અને એ સમયે ભગવાન યુદ્ધની વચ્ચે એમના ભક્તોને યાદ કરે છે. બરાબર? તો આપણે પણ, આપણને ભગવાન ઇનડાયરેક્ટલી આપણને કહે છે, હિન્ટ આપે છે કે ભગવાનનું જ્ઞાન છે કઈ રીતના આપણને મળી શકે. શું કામ આપણે ક્લાસ ચાલુ થાય એની પહેલા ભગવાનના બધા મહાન ભક્તોને પ્રણામ કરીએ છીએ, શાશ્વત ભક્તોને પ્રણામ કરીએ છીએ. બરાબર? શિલા પ્રભુપાદજી, જયાપતાકે સ્વામીજી મહારાજ, બધાને આપણે શું કામ આપણે વંદન કરીએ છીએ? વાય? તમે જુઓ કે મહાભારતનું યુદ્ધ ચાલુ છે ને, બરાબર, અને છતાં ભગવાન છે કુંતી મહારાણીને વારંવાર યાદ કરે છે. તો આપણે કૃષ્ણજી માંથી આપ શીખવું જોઈએ. ભગવાન જે આપણે ઇનડાયરેક્ટ અર્જુન જે જ્ઞાન આપે છે અર્જુનને, એમાંથી આપણે શીખવું જોઈએ. બરાબર? તો શું કહે છે ભગવાન કે મને આદિ અને અવિનાશી. ભગવાન કે હું કેવો છું? હું આદિ છું અને અવિનાશી. આદિ એટલે હું પુરાણો છું. પુરાણો છે એટલે મોટી દાઢી વાળો? તો કે ના, બ્રહ્માજી એમ કે છે કે નવ યૌવનમ ચ, 16 વર્ષના કેવાય એકદમ યુવાન હોય એવા ઠાકોરજી છે. અવિનાશી છે, કોઈ દી વિનાશ નથી થતો. બરાબર? પછી અહીંયા એક શબ્દ છે ભજંત્ય અનન્ય મનસો. ભજંત્ય અનન્ય મનસો. અનન્ય એટલે શું? અનન્ય મનથી ભક્તિ કરવી એટલે શું? મને કોણ સમજાવશે? ભજંત્ય અનન્ય મનસો એટલે શું? એક કેવી ભક્તિ હોય અનન્ય મનસો એટલે? હરે કૃષ્ણ. અનન્ય મનસો એટલે શું? આપણે ઘણું બધું શીખી ગયા છીએ અત્યાર સુધીમાં. અવિચળ મનથી. અવિચળ મનથી. અનન્ય એટલે જેની તુલના ન કરી શકાય. અનન્ય જેની તુલના ન કરી શકાય. યુનિક ટાઈપની અનન્ય ભક્તિ. કૃષ્ણની અનન્ય ભક્તિ એટલે શું કહી શકાય? અનન્ય એક અને માત્ર એક ફક્ત કૃષ્ણ અને કૃષ્ણ, બીજું કોઈ નહીં. તરફ લોયલ્ટી. એક્ઝેક્ટલી. કૃષ્ણ અને કૃષ્ણ, બીજું કોઈની અનન્ય ભક્તિ હોવી જોઈએ. ભગવાન આગળ પણ કહેશે આ ચેપ્ટરમાં, અનન્યા ચિંતયંતો મામ, LIC શ્લોક આવશે કે જે મારી અનન્ય ભક્તિ કરે છે એની પાસે જે કઈ છે એનું રક્ષણ હું કરું છું, એની જરૂરિયાતની પૂર્તિ હું કરું છું. તો ભગવાનના દરેક શબ્દો ઉપર પેલા તો આપને 100% વિશ્વાસ હોવો જોઈએ. અનન્ય ભક્તિ એને કહેવાય. પણ આપણી તો ભક્તિ કેવી છે? આપણને જ્યાંથી રોકડા મળે આપણી ભક્તિ તો પેલા ન્યા સ્થિર થાય. આપણી શ્રદ્ધા તો અન્ય આપણને તો જ્યાં આપણી માનતા પૂરી થાય આપણી શ્રદ્ધા પેલા ન્યા સ્થિર થાય. પણ ઠાકોરજી છે અહીંયા તો થોડી વાર લાગે. બરાબર? ઠાકોરજીએ આપણી ભૌતિક સુખ સુવિધાઓ માટે ઘણા બધા દેવી દેવતાઓની આપણા માટે વ્યવસ્થા કરેલી છે. બધા એમના અધિકારી છે, બધા એમના પ્રિય ભક્ત છે. તમે માગી શકો એમની પાસે, ધન માગો, સંપત્તિ માગો, ઐશ્વર્ય માગો, યશ માગો, ફોલોવર્સ માગો, બળ માગો હનુમાનજી પાસે, સરસ્વતીજી પાસે તમે જ્ઞાન માગી શકો, માગો. ભગવાન કે બધી વ્યવસ્થા કરેલી છે. પણ જયારે ભક્તિની જરૂર પડે ને ત્યારે તમારે મારી પાસે આવવું પડશે, અને એમાં હું ઘણી બધી પરીક્ષા લઈશ કે ખરેખર તમે ભક્તિને લાયક છો કે નહીં. બરાબર? એટલે અનન્ય મનથી ભક્તિ હોય એ ખૂબ જરૂરી છે. કૃષ્ણજી પ્રત્યે આપણો અનન્ય પ્રેમ હોવો જોઈએ. ભગવદ્ ગીતા આપણે વાંચીએ તો આપણા ઘરમાં જે નાનું એવું મંદિર હોય,
એમાં ભગવાનનું અનન્ય સ્થાન હોવું જોઈએ, કૃષ્ણજી ટોપ મોસ્ટ સ્થાન હોવું જોઈએ. તો આપણે ભગવદ્ ગીતાને પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારી કહેવાય. એટલે કેવા મનથી ભગવાનની ભક્તિ હોવી જોઈએ? અનન્ય મનથી. બરાબર, અનન્ય મનથી ભક્તિ કઈ રીતના થતી જાય? તમે બરાબર બહુ સિમ્પલ છે, ભોગ ધરાવો, જપ કરો, ભગવાનને થોડું તુલસી દળ, બરાબર એકાદું તુલસી દળ અને જળ અર્પણ કરો. ભગવાનને ભોગ લગાડતા હોય તો ભગવાનમાં તમે ખોવાઈ જવા જોઈએ. તમે ઘંટડી વગાડતા હોય, શંખ વગાડતા હોય ને ભગવાનની સ્તુતિ કરતા હોય, ખાલી હું ને મારા ઠાકોરજી, બીજું કોઈ નહીં, આ રીતના ભોગ લાગતો હોય, ખોવાઈ જાવ તમે. 16 વર્ષના બાળકને જમવાને જેટલો સમય લાગે એટલો ઠાકોરજીને જમવાને સમય લાગે. એટલી વખત આપણે જ્યાં સુધી ઠાકોરજી જમી ના લે ત્યાં સુધી આપણે કીર્તન કરવું જોઈએ, ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ, ઘરની અંદર નાની એવી સભાનું આયોજન કરી નાખવું જોઈએ 15 મિનિટ પૂરતું. ઠાકોરજી ત્યાં જમી લે, ઠાકોરજી જમી લે, 15 મિનિટ વેઇટ કરવાની. 16 વર્ષના બાળકને જમવા માટે જેટલા ફૂડની જરૂર હોય એટલું ભગવાનને આપવું જોઈએ. ઘણા બધા ભોગ ધરે, ઇટ્સ ઓકે, શરૂઆતમાં બરાબર છે, થોડીક મિશ્રી ધરતા હોય છે, થોડુંક દૂધ ધરતા હોય છે, થોડાક ડ્રાયફ્રૂટ ધરતા હોય છે, ભોગ લગાડતા હોય, ઇટ્સ ઓકે, શરૂઆતમાં બરાબર છે. પણ જેમ જેમ તમે ભક્તિમાં આગળ વધો તો તમે પ્રયત્ન કરો કે તમે ફૂલ ડીશ ભગવાનને આપી શકો. અને એનું કારણ છે, આપણે આગળ જોયું તો યજ્ઞ શિષ્ટા સિન સંતો, બરાબર, જે કઈ વસ્તુ બને છે એ પાપ વગર શક્ય નથી. કોઈ પણ વસ્તુ, બધી પ્રોસેસની અંદર પાપ છે, પાપ છે, પાપ છે અને પાપ છે જ. તો હવે એ પાપમાંથી મુક્ત થવું હોય તો ભગવાન એના રસ્તા બતાવે છે આપણને. બહુ સિમ્પલ રસ્તા છે, બહુ સિમ્પલ રસ્તા છે. થોડુંક છોડવાનું છે પણ આપણે એ છોડી શકતા નથી. બાકી આપણે ઘણા બધા પાપમાંથી મુક્ત થઈ શકે. જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ, બધા જીવોનો ભગવાન કે હું આદિ છું, હું પુરાણ છું. આપણા ઘરમાં દાદાના પપ્પા હોય અને ઘણી વખત તો એના કહેવાય કે ફાધર હોય, ઘણા બધાને 4 પેઢીના દર્શન થાય સદનસીબે. તો તમે એ દાદાને પૂછો તો એ બધું જાણતા હોય કે ભાઈ આના લગ્નમાં આને વાકું પડ્યું હતું અને આ ફુવા છે એને મનાવવા જવા પડ્યા હતા, આવી તકલીફ થઈ હતી, બરાબર, ઘરમાં જે પેલા કેવી સ્થિતિ હતી, પૈસાના શું શું પ્રોબ્લેમો હતા, બરાબર, કોણ કેટલી માનતા પછી પ્રગટ થયા છે, બરાબર, સંતાનમાં કેટલી વાર લાગેલી છે, કેટલી માનતાનો તો આવેલો છો. તો એ દાદાને ખબર હોય. તો એમ ભગવાન છે એ આદિ છે, ભગવાનને બધી ખબર છે. અને ભગવાન આગળ કહે છે ને, મને કોઈ જાણતું નથી. શું કામ ના જાણે? સૌથી આદિ છે, સૌથી આદિ છે, એને તમે ના જાણી શકો. આપણા દાદાના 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 દાદા હોય, બરાબર, ચોથી પેઢી હોય, તો તમે એ દાદા વિશે બધું ના જાણી શકો. દાદા નાના હતા ત્યારે શું કરતા હતા, મોટા એ ના જાણે. પણ દાદા તમારા વિશે બધું જાણતા હોય, કારણ કે તમારો જન્મ જ એના ખોળામાં થયો છે. એટલે ભગવાન એમ કહે છે કે હું બધાને જાણું છું, મને કોઈ જાણતું નથી. આગળ આવશે, સૌથી પુરાણા છે, બરાબર. તો અનન્ય મનથી આપણે જપ કરીએ. આ સેશન પૂરું થાય તો હમણાં આપણે જપ કરીએ છીએ, બરાબર. તો આપણે શું કામ જપ કરીએ છીએ? શું કામ હું કહું છું કે તમે વિડીયો ઓન કરો, માઇક ઓન કરો? શું કામ? કારણ કે ઘણા બધા આમાં ભક્તો એવા છે કે જેનું ભગવાનમાં મન લાગી જાય, બરાબર, મન લાગી જાય. અને એ જે હરે કૃષ્ણ મહામંત્રનો જપ થાય, જે શબ્દો નીકળે આપણા કાનમાં પડે, આપણી ચેતના શુદ્ધ થઈ જાય, બરાબર. ખોવાઈ ગયા હોય ઘણા બધા ભક્તો, હું વિડીયોમાં જોતો હોઉં છું, ખોવાઈ ગયા હોય, બરાબર. તો આજે આપણે આ ચેપ્ટરને અહીં વિરામ આપીએ અને કાલે માધવેન્દ્રપુરી, જે ભગવાનના અનન્ય ભક્ત હતા, બરાબર, માધવેન્દ્રપુરી, ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીશું આવતીકાલે. ઓકે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક 1 કલાક સુધી સાંભળ્યું. તમારો બધાનો હું આભારી છું કે તમે મને સવારમાં, હરે કૃષ્ણ, સવારમાં આટલો સુંદર સત્સંગ તમે મને પ્રોવાઈડ કરો છો. તમારો બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. નયા માતાજી રેકોર્ડિંગ સ્ટોપ કરી દેજો. હરે કૃષ્ણ.